પીએમ સ્પીકર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવે છે અને લોકોના પુસ્તક વાંચવાની આદત કેળવાય, લોકો પુસ્તક વાંચતા તરફ જાગૃત થાય એ માટે વાંચન દિવસ અને વાંચન માસની ઉજવણી કરવામાં આવે છે. એ માટે મને એના આરંભ પ્રસંગ જવાનો અવસર મળ્યો. મને ત્યાં જ એ જ જણાવવામાં આવ્યું કે અમે ફૂલોની ગુલદસ્તા નહીં પરંતુ પુસ્તક આપીએ છીએ. મને ગમ્યું કે જે બાબત માટે હું બેધ્યાન થઈ ગયો હતો તે મને પુનઃ સ્મરણ થયું, કેમ કે હું જ્યાં ગુજરાત હતો ત્યાં જ મને સરકારને એક પારંપરિક બનાવી રહી છે. ફૂલોની ગુલદસ્તા નહીં આપીને પણ પુસ્તક આપીને અથવા હાથ રૂમાલમાં સ્વાગત કરીશું અને ખાદીના હાથ રૂમાલ જેનાથી ખાદી પણ પ્રોત્સાહન મળે. જય હિન્દ. My topic is guidance to students regarding examination. Examination itself should be a joyous occasion. This should be a festival of joy and enthusiasm, which has worked hard all year. And now it is time to show it. There are very few people for whom exams are a joy, while for most people exams are a pressure. You have to decide whether you will consider it happiness or pressure. He who believes will get happiness and he who believes in pressure will suffer. And that's why I think exam is a festival. Take exam as a festival, and when there is a festival, the best is us comes out. The strength of the society is also felt during the festival itself. That which is excellent to excellent its manifest. મારા પ્રિય દેશવાસીઓ, આ દિવસોમાં પદ્મ પુરસ્કારોના સંબંધમાં કેટલીય ચર્ચાઓ આપ સાંભળતા હશો. અખબારોમાં પણ આ વિષય અંગે ટીવી પર પણ આ અંગે ધ્યાન આકર્ષિત થાય છે. પરંતુ જો સહેજ બારીકથી જોશો તો આપને ગર્વ થશે. ગર્વ એ વાતનો કે કેવા કેવા મહાન લોકો આપણી વચ્ચે છે, અને સ્વાભાવિક રીતે એ વાતનો પણ ગર્વ થશે કે કેવી રીતે આજે આપણા દેશમાં સામાન્ય વ્યક્તિ કોઈ પણ લાગવગ વગર એ ઊંચાઈઓ પર પહોંચી રહ્યા છે. દરેક વર્ષે પદ્મ પુરસ્કાર આપવાની પરંપરા રહી છે, પરંતુ છેલ્લા 3 વર્ષોથી તેની આખી પ્રક્રિયા બદલાઈ ગઈ છે. હવે કોઈ પણ નાગરિક કોઈને પણ નોમિનેટ કરી શકે છે. આખી પ્રક્રિયા ઓનલાઈન થઈ જવાથી પારદર્શિતા આવી ગઈ છે. કેવી રીતે આ પુરસ્કારોનું પસંદગી પ્રક્રિયાનું આખું રૂપાંતરણ થઈ ગયું છે. આપનું પણ એ વાત પર ધ્યાન ગયું હશે કે બહુ જ સામાન્ય લોકો પદ્મ પુરસ્કાર મળી રહ્યા છે. એવા લોકોને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે જેઓ સામાન્ય રીતે મોટા મોટા શહેરોમાં, અખબારોમાં, ટીવીમાં, સમારંભોમાં નજર નથી આવતા. જય હિન્દ. ગુજરાત સ્થાપના દિન સંકલ્પ. આજે એપ્રિલ મહિનો પૂરો થઈ રહ્યો છે. છેલ્લો દિવસ છે. 1 મેનો દિવસ એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર આ બંનેનો સ્થાપના દિન છે. આ પ્રસંગે બંને રાજ્યોના નાગરિકોને મારા તરફથી અનેક અનેક શુભકામનાઓ. બંને રાજ્યોના વિકાસની નવી ઊંચાઈએ સર કરવાનો લગાતાર પ્રયાસ રહ્યો છે. દેશની ઉન્નતિ યોગદાન આપ્યું છે. આ બંને રાજ્યોના મહાપુરુષોની અવિરત શૃંખલા અને સમાજના તમામ ક્ષેત્રોમાં તેમનું જીવન આપણને પ્રેરણા આપતું રહ્યું છે. અને આ મહાપુરુષોના સ્મરણ કરતાં રાજ્ય સ્થાપના દિન છે એટલે આઝાદીના 75 વર્ષ એટલે કે 2022 આપણે આપણા રાજ્યને, આપણા સમાજને, પોતાના શહેરોને, પોતાના પરિવારોને ક્યાં પહોંચાડવું તેનો સંકલ્પ લેવો જોઈએ. આ બંને રાજ્યોને મારા ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ. My topic is GT Take to Kashmiri Saffron. My dear countrymen, it is said that there was a prominent member of Akbar's court, Abdul Faisal. He once said after a trip to Kashmir that there is a place in Kashmir which even irritated and angry people would jump with joy. Actually, he was referring to the saffron fields in Kashmir. Saffron has been associated with Kashmir for centuries. Kashmiri saffron is mainly grown in places like Pulwama, Budgam and Kishtwar. Geographical indication tag GI tag was given to Kashmiri saffron in the month of May this year. Through it, we went to make Kashmiri saffron a globally popular brand. Kashmiri saffron is globally famous as a spice that has many medicinal properties. It is highly fragrant, dark in a color, and its fiber are long and thick, which increase its medical value. This represents the rich cultural heritage of Jammu and Kashmir.
જનશક્તિ માટેના કોડિયા. સરકારોએ પણ બોધપાઠ શીખવો પડશે કે આપણા સરકારી કાર્યાલયોમાં જે કામ થાય છે તે ઉબરાની બહાર એક ઘણી મોટી જનસંખ્યાનો એક સામર્થ્યવાન, ઉર્જાવાન અને સંકલ્પવાન સમાજ છે. સરકારો જેટલી સમાજ સાથે જોડાઈને ચાલે છે એટલી વધુ સમાજમાં પરિવર્તન માટે એક ઉદ્દીપકના રૂપમાં કામ કરી શકે છે. મનની વાતમાં મને જે બધી ચીજો પર ભરોસો હતો, પરંતુ આજે તે વિશ્વાસમાં પરિવર્તિત થઈ ગયો છે, શ્રદ્ધામાં પરિવર્તિત થઈ ગયો છે. અને આથી હું આજે મનની વાતના માધ્યમથી ફરી એકવાર જનશક્તિને સત વંદન કરું છું, નમન કરવા ચાહું છું. દરેક નાની વાતને પોતાની બનાવી અને દેશની ભલાઈ માટે પોતાને જોડવા પ્રયાસ કર્યો. આનાથી મોટો સંતોષ શું હોઈ શકે છે? આપણા સુખચેન માટે આપણી સેનાના જવાનો પોતાનું સર્વસ્વ લૂંટાવી રહ્યા છે. મારા ભાવિ વિશ્વ પર સેનાના જવાનોની સલામતી, દળોના જવાનોના ત્યાગ, તપસ્યા, પરિશ્રમ સતત છવાયેલો રહે છે. અને તેમાંથી જ એક વાત મનમાં વસી ગઈ છે કે દિવાળી સંરક્ષણ દળોના સમર્પિત કરીએ. મેં દેશવાસીઓને સંદેશ ટુ સોલ્જર નામના અભિયાન માટે નિમંત્રણ કર્યા, પરંતુ હું આજે માથું નમાવીને કહેવા ઈચ્છું છું કે હિન્દુસ્તાનીનો કોઈ એવો માનવી નહીં હોય જેના દિવસમાં દેશના જવાનો પ્રત્યે જે પ્રેમ છે, જેના પ્રત્યે ગૌરવ છે, જે રીતે તેની અભિવ્યક્તિ થઈ છે તે દરેક દેશવાસીને તાકાત આપનારી છે. સલામતી દળોના જવાનો માટે તો આપણે કલ્પના ન કરી શકીએ તેટલો હિંમત વધારનારો આપનો એક સંદેશ શક્તિ રૂપમાં પ્રગટ થયો છે. જય હિન્દ. આપણો દેશ વિવિધતાઓથી ભરેલો છે અને આ વિવિધતાઓ ખાણીપીણી, રહેણીકરણી, પહેરવેશ સુધી જ સીમિત નથી. જીવનના દરેક વ્યવહારમાં આપણને વિવિધતા જોવા મળે છે. આપણા તહેવારો પણ વિવિધતાઓથી ભરેલા છે તથા હજારો વર્ષ જૂનો આપણો સાંસ્કૃતિક વારસો હોવાને કારણે સાંસ્કૃતિક પરંપરાઓ જોઈએ, સામાજિક પરંપરાઓ જોઈએ, ઐતિહાસિક પરંપરાઓ જોઈએ તો 365 દિવસમાંથી કદાચ કોઈને કોઈ દિવસ બચતો હશે જે આપણે ત્યાં કોઈ તહેવાર સાથે જોડાયેલા ન હોય. હવે આપે એ પણ નોંધ્યું હશે કે આપણા દરેક તહેવાર પ્રકૃતિના સમયપત્રક મુજબ ચાલતા હોય છે, પ્રકૃતિ સાથે સીધો સંબંધ ધરાવે છે. આપણા ઘણા તહેવારો તો સીધા ખેડૂતો સાથે જોડાયેલા છે, માછીમારો સાથે જોડાયેલા છે. આજે હું તહેવારોની વાત કરી રહ્યો છું તો સૌથી પહેલા હું આપ સૌને મિચ્છામી દુક્કડમ કહેવા માંગુ છું. જૈન સમાજમાં કાલે સંવત્સરીનું પર્વ મનાવવામાં આવ્યું. જૈન સમાજમાં ભાદરવા માસમાં પર્યુષણ પર્વ મનાવવામાં આવે છે. પર્યુષણ પર્વનો છેલ્લો દિવસ સંવત્સરીનો દિવસ હોય છે. આ સાચે જ એક અદ્ભુત પરંપરા છે. સંવત્સરીનું પર્વ ક્ષમા, અહિંસા તથા મૈત્રીનું પ્રતીક છે. તેને એક પ્રકારે ક્ષમા વાણી પર્વ પણ કહેવામાં આવે છે અને આ દિવસે એકબીજાને મિચ્છામી દુક્કડમ કહેવાની પરંપરા છે. આમ પણ આપણા શાસ્ત્રો મુજબ ક્ષમા વીરસ્ય ભૂષણમ એટલે કે ક્ષમા વીરોનું આભૂષણ છે. मेरे प्यारे देशवासियों, सादर नमस्कार. एक तरफ देश उत्सवों में डूबा हुआ है और दूसरी तरफ से हिंदुस्तान के किसी कोने से जब हिंसा की खबरें आती है तो देश को चिंता होना स्वाभाविक है. ये हमारा देश बुद्ध और गांधी का देश है. देश की एकता के लिए जी जान लगा देने वाले सरदार पटेल का देश है. सदियों से हमारे पूर्वजों ने सार्वजनिक जीवन मूल्यों को, अहिंसा और समाधान को स्वीकार किया हुआ है. हमारी जहन में भरा हुआ है अहिंसा परमो धर्म. ये हम बचपन से सुनते आए हैं, कहते आए हैं. मैंने लाल किले से भी कहा था कि आस्था के नाम पर हिंसा बर्दाश्त नहीं होगी, चाहे वो सांप्रदायिक आस्था हो, चाहे वो राजनैतिक विचारधाराओं के प्रति आस्था हो, चाहे वो व्यक्ति के प्रति आस्था हो, चाहे वो परंपराओं के प्रति आस्था हो. आस्था के नाम पर कानून हाथ में लेने का किसी को अधिकार नहीं है. डॉक्टर बाबा साहब आम्बेडकर ने हमें जो संविधान दिया है उसमें हर व्यक्ति को न्याय पाने की हर प्रकार की व्यवस्था है. मैं देशवासियों को विश्वास दिलाना चाहता हूँ, कानून हाथ में लेने वाले, हिंसा के राह पर दमन करने वाले किसी को भी, चाहे वो व्यक्ति हो या समूह हो, न ये देश कभी बर्दाश्त करेगा और न ही कोई सरकार बर्दाश्त करेगी. हर किसी को कानून के सामने झुकना होगा, कानूनी जवाबदेही तय करेगा और दोषियों को सजा देके रहेगा. जय हिंद. Topic was Divyang. There are many people who lost their limbs due to accident. There are some people like that in whom there is a congenital defect, and for such people there have been many usage of word in the world. But the thought about word has always been going on. Every time people feel that no, for them the recognition of word does not feel good, does not feel respectable, and you have seen how many words have already come.
Sometimes we hear the word handicap and sometimes we hear the word disabled. So sometimes many words like a person with special powers keep coming. Words also have a meaning. That is true. Thank you. Jai Hind. Over the year, there have been many milestones, and as a servant, we have the opportunities to do a lot. Guru Sahib took service from us. Guru Nanak Dev Ji's 515th Prakash Parva, Sri Guru Gobind Singh's 35th 350th Parva, Prakash Parva. Next year is also 400 Prakash Parva of Sri Guru Tej Bahadur Guruji. I feel that Guru Sahib had a special favor on me, that he involved me very closely in his work. Friends, do you know? જય હિન્દ. નવયુવાન મિત્રો, થોડી વાતો હું પણ આજ આપણી સાથે કરવા ઈચ્છું છું. કોઈક વાર મને ચિંતા થાય છે કે આપણી યુવા પેઢીઓ એસો આરામમાં જ જીવે છે. મા બાપ પણ એક રક્ષાત્મક અવસ્થાનું તેમનું પાલન કરે છે. બીજા કેટલાક સામા છેડાઓ પણ છે, પરંતુ મોટા ભાગની આરામની જિંદગી જ આપણી નજરે પડે છે. પરીક્ષાઓ પૂરી થઈ ચૂકી હશે, રજાઓની મજા લેવા માટે યોજનાઓ બની ચૂકી હશે. ઉનાળા વેકેશનમાં ગરમી હોવા છતાં પણ આપને સારું લાગે છે. પરંતુ હું એક મિત્ર રૂપી તમારું વેકેશન કેવું વીતે તેની વિશે થોડીક વાતો કરવા ઈચ્છું છું. મને વિશ્વાસ છે કે કેટલાક મિત્રો જરૂર પ્રયાસો કરશે અને મને જણાવશે પણ ખરા. શું તમે વેકેશનના આ સમયનો ઉપયોગ મારા સૂચન પ્રમાણે કરશો? હું 3 સૂચના કરું છું, તેમાંથી 3 અમલ કરો તો બહુ સારી વાત છે, પરંતુ 3માંથી 1નો અમલ કરવાનો તો પ્રયત્ન કરજો. એ જુઓ કે નવો અનુભવ થાય, પ્રયત્ન કરજો કે નવું કૌશલ્ય શીખવા મળે. ક્યારે જોયું ન હોય, વિચાર્યું ન હોય, જાણતા ન હોય, પરંતુ તો પણ ત્યાં જવાનું મન થતું હોય તો ત્યાં જવાનો પ્રયત્ન કરજો. નવું સ્થળ, નવા અનુભવો, નવું કૌશલ્ય. Memories of Gandhiji in South Africa. My dear countrymen, in the past few days, I had the opportunity to go to South Africa. When traveling abroad, there is diplomacy, trade talks, discussions about security, many MOUs. That's all to happen. But for me, the journey to South Africa was in a way a pilgrimage. When we think of South Africa, it is natural to think of Mahatma Gandhi and Nelson Mandela. When one hears the word non-violence, love and forgiveness in the world, the faces of Gandhiji and Mandela comes to mind. I visited the Phoenix settlement during my trip to South Africa. Mahatma Gandhi's residence is known as Sarvodaya. I also had the good fortune to the train journey in which Mahatma Gandhi travelled and the train incident that planted the seed for one Mohandas to become Mahatma Gandhi. The train journey to Pietermaritzburg station. But when I want to talk about is that this time I got a chance to meet such dignitaries who laid down their lives for equality, for equal opportunities, who fought shoulders to shoulder with Nelson Mandela. 2020, 22 years spent in prison with Nelson Mandela. Jai Hind. થોડાક દિવસો પહેલા મને મારા પ્રિય કાર્યક્રમમાં હાજર રહેવાની તક મળી. કેરળમાં કેટલાક વર્ષોથી ખૂબ સરસ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પીએન પણીકર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવે છે અને લોકોમાં પુસ્તક વાંચવાની આદત કેળવાય છે. લોકો પુસ્તક વાંચવા તરફ જાગૃત થાય એ માટે વાંચન દિવસ તેમજ વાંચન માસની ઉજવણી કરવામાં આવે છે. એ માટે મને તેના શુભારંભ પ્રસંગે જવાનો અવસર મળ્યો અને ત્યાં મને એ પણ જણાવવામાં આવ્યું કે અમે ફૂલોનો ગુલદસ્તો નહીં પરંતુ પુસ્તક આપીએ છીએ. મને ગમ્યું, જે બાબત માટે હું બેધ્યાન થઈ ગયો હતો હવે તેનું પુનઃસ્મરણ થયું, કેમ કે હું જ્યારે ગુજરાતમાં હતો ત્યારે મેં સરકારમાં એક પરંપરા બનાવી હતી કે ફૂલોનો ગુલદસ્તો નહીં આપીએ પર પુસ્તક આપીશું અથવા તો હાથ રૂમાલની સ્વાગત કરીશું અને ખાદીનો જ હાથ રૂમાલ, જેનાથી ખાદીને પણ પ્રોત્સાહન મળે. જય હિન્દ. કેશલેસ સોસાયટી માટેની પહેલ અને ડિજિટલાઇઝેશન. મારા પ્યારા દેશવાસીઓ, હવે તો આપણા આ નાના વેપારીઓ પણ ટેકનોલોજીના માધ્યમથી, મોબાઈલ એપના માધ્યમથી, મોબાઈલ બેંકના માધ્યમથી, ક્રેડિટ કાર્ડના માધ્યમથી પોતાની રીતે ગ્રાહકોની સેવા કરી રહ્યા છે. વિશ્વાસના આધાર પર પણ કરે છે અને હું આપણા નાના વેપારી ભાઈ બહેનોને પણ કહેવા માંગુ છું કે સારો મોકો છે, તમે લોકો પણ ડિજિટલ દુનિયામાં પ્રવેશ કરી લો. આપ પણ મોબાઈલ ફોનમાં બેંકોની એપ ડાઉનલોડ કરી લો. આપ પણ ક્રેડિટ કાર્ડ માટે POS મશીન વસાવી લો. આપ પણ નોટ વગર કેવી રીતે વેપાર થઈ શકે તે શીખી લો. જરા જુઓ, મોટા મોલ ટેકનોલોજીના માધ્યમથી પોતાના વેપારને કેવી રીતે વધારી રહ્યા છે. એક નાનો વેપારી પણ આવી સામાન્ય યુઝર ફ્રેન્ડલી ટેકનોલોજીથી પોતાનો વેપાર વધારી શકે છે. બગાડવાનો તો સવાલ જ નથી, વધારવાનો અવસર છે. જય હિન્દ. ચેકમેટ કરવાની
જેની માસ્ટરી છે અને દુનિયાના મોટા મોટા ખેલાડીઓને જેમણે ચેકમેટ કરી દીધા છે તેવા ચેસના ચેમ્પિયન વિશ્વનાથ આનંદ એમના અનુભવ કહેશે. આવો આ પરીક્ષામાં તમે ચેકમેટ કરવાની રીતે એમની પાસેથી શીખી લો. હેલો, હું વિશ્વનાથ આનંદ સૌપ્રથમ તમારી પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવીને મારી વાતને પ્રારંભ કરું. મેં આપેલી પરીક્ષાઓ અને તેના અનુભવ વિશે હું થોડીક વાત કરીશ. પરીક્ષાઓને પછીથી જીવનમાં આવનારી સમસ્યાઓ જેવી લાગે છે. તમારે જરૂર છે પૂરતા આરામની, ગાઢ નિંદ્રાની, પૂરા ખોરાકની અને સૌથી મહત્વની વાત તે મનની શાંતિની. આ બધું ચેસની રમત સાથે ઘણું સામ્ય ધરાવે છે. જ્યારે તમે રમો છો ત્યારે તમે જાણતા નથી કે હવે કયું પ્યાદું આવશે. જેમ વર્ગમાં પણ તમે જાણતા નથી કે પરીક્ષામાં કયો પ્રશ્ન પૂછાશે. જો તમે શાંત હો, સ્વસ્થ હો અને પૂરતી નિંદ્રા લીધી હોય તો તમને સાચો જવાબ જે તે પડે મગજ આપશે. આથી શાંત રહો. તમારી જાત પર વધારે દબાણ ન આપો. વધારે પડતી અપેક્ષાઓ ન રાખો. એ ખૂબ મહત્વનું છે. તેને એક પડકાર રૂપે જુઓ. વર્ષ દરમિયાન મને જે ભણાવાયું છે તે મને યાદ છે. હું સમસ્યાઓ ઉકેલી શકું છું. છેલ્લી મિનિટોમાં જે વિષયો તમને બરાબર યાદ ન હોય એવું લાગતું હોય એમાંથી મહત્વની બાબતોમાંથી પસાર થાઓ. જય હિન્દ. Mann Ki Baat, April 2020. My dear countrymen, Namaskar. All of you are turned into this episode of Mann Ki Baat during the lockdown. The number of suggestions and phone call for this episode in many times the usual. Matter close to your heart, your own Mann Ki Baat comprising a number of issues has reached out to me. I've tried to best possible extent to read them, listen to them. One has come to know of the certain aspects which do not get noticed during the course of this flurry exigencies. I wish to touch upon and share a few of those aspects with our countrymen in this Mann Ki Baat taking place amidst a battle. Friends, India's fight against corona is people drive, is the truest sense of the term. In India, it is the people who are fighting the corona. It is you who are putting up a fight along with the people. The government and the administration are fighting as well. A vast country such as India, which is procreative endeavor on the path of development, is fighting a decisive battle against poverty. This is the only medium to possess of the fight corona and trump over it. As we are fortunate that today the whole country, each and every citizens of the country, every people is a soldier in this battle, nay, leading the battle. Cast and glance anywhere, you'll notice that India's fight is people driven. At the time when the whole world is trying to extricate itself from the clutches. જય હિન્દ. મારા વાલા દેશવાસીઓ, બેટી બચાવો બેટી પઢાઓ હવે ભારતમાં જન જનની મનની વાત બની ગઈ છે. પરંતુ કેટલીક ઘટનાઓ તેમાં એક નવું જીવન લઈ આવે છે, નવા પ્રાણ પૂરી દે છે. આવ ખબર છે 10મા 12મા ધોરણની જે પરિણામ આવે છે. મારા વાલા દેશવાસીઓ, જ્યારથી મન કી બાત હું કરી રહી છું ત્યારથી શરૂઆતથી જ મને એક વાત પણ ઘણા સૂચનો મળતા રહ્યા અને મોટાભાગના લોકોએ અન્નનો બગાડ વિશે ચિંતા વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે આપણે પરિવારમાં અને સામૂહિક ભોજન સમારોહમાં પણ જરૂરિયાતથી વધુ ભોજન થાળીમાં લઈએ છીએ. જેટલી પણ વસ્તુ દેખાય બધું થાળીમાં લઈ લઈએ છીએ અને તે ખાઈ શકતા નથી. જેટલું થાળીમાં ભરીએ છીએ એનાથી અડધું પણ આપણે ખાઈ શકતા નથી અને તેને ત્યાં જ મૂકી ચાલી નીકળીએ છીએ. અને ક્યારે વિચાર્યું છે કે આપણે જે ભોજન છોડી દઈએ છીએ તેનાથી કેટલું નુકસાન કરીએ છીએ? શું ક્યારે વિચાર્યું છે કે આપણે ભોજનનો બગાડ ન કરવો જોઈએ? કેટલા ગરીબોને પેટ ભરી શકીએ છીએ? આ વાત એવી નથી સમજાવવી પડી. આમ તો આપણા પરિવારના નાના બાળકોને જ્યારે મા પીરસે છે તો કહેતી હોય છે કે બેટા જેટલું ખાવું હોય એટલું જ લો. કોઈક ને કોઈક પ્રયત્નો થતા રહે છે. આમ છતાં વિષય પર ઉદાસીનતા એક સામ્રાજ્યો ગરીબો સાથે અન્યાય છે. મેં 1 મિનિટ બોલાવી જેમાં એનસીસીના વડા હતા, એનએસએસના વડા હતા,
સ્કાઉટ એન્ડ ગાઈડના વડા હતા, રેસક્રોસના વડા નહેરુ યુવા કેન્દ્રના હતા. અને મેં જ્યારે તેમને પૂછ્યું કે પહેલાં ક્યારે ભેગા મળ્યા હતા, તો તેઓએ કહ્યું કે નાના ભાઈ, અમારી તો દેશ આઝાદ થયા પછી આ પ્રકારની પહેલી મીટિંગ યોજાઈ છે. તો સૌ પહેલાં તો હું તે યુવા મિત્રોને અભિનંદન આપું છું. વંદે માતરમ. મારા પ્રિય દેશવાસીઓ, કેટલા લોકો હોય છે કે અકસ્માતનો ભોગ બનવાને કારણે પોતાનું કોઈ અંગ ખોઈ બેસે છે. કેટલા એવા લોકો હોય છે જેમનામાં જન્મજાત છે કોઈ સૃષ્ટિ રહી જાય છે, અને એવા લોકો માટે જગમાં અને અનેક શબ્દ પ્રયોગ થાય છે, પરંતુ શબ્દો પ્રત્યે હંમેશા ચિંતન ચાલતું રહે છે. દર વખતે લોકોને લાગે છે કે નાના તેમના માટે આ શબ્દની ઓળખ સારી નથી લાગતી, સામાન્ય જનક નથી લાગતી. અને તમે જોયું હશે કેટલા શબ્દો આવી ચૂક્યા છે. ક્યારેક હેન્ડીકેપ શબ્દ સાંભળીએ છીએ, તો ક્યારેક અપંગ શબ્દ સાંભળીએ છીએ, તો ક્યારેક વળી વિશિષ્ટ શક્તિવાળી શક્તિ, અને અનેક શબ્દ આવતા રહે છે. શબ્દોનું પણ એક મહત્વ હોય છે કે વાત સાચી છે. આ વર્ષે ભારત સરકારે જ્યારે સુગમ ભારત અભિયાનનો પ્રયાસ કર્યો છે, ત્યારે કાર્યક્રમમાં હું જવાનો હતો, પરંતુ તમિલનાડુના કેટલાક જિલ્લાઓમાં અને ખાસ કરીને ત્યાં જવાનો કાર્યક્રમ ગોઠવાયો, એટલે તે દિવસે હું અભિયાન પ્રારંભ કાર્યક્રમમાં હાજર ન હતો રહી શક્યો, પરંતુ કાર્યક્રમમાં જવાનું હતું તે મારા મનમાં કંઈ વિચાર ચાલતા રહેતા હતા. તો એ સમય મારા મનમાં વિચાર આવ્યો હતો કે પરમાત્માએ જેમને શરીરમાં કોઈ ઉણપ આપી છે, કોઈ સ્થિતિ આપી છે, એકાદ અંગ બરાબર કામ નથી કરતું, તેમને પણ વિકલમ કહીને છીએ અને વિકલમ રૂપમાં જાણીએ છીએ. જય ભારત. Movement, Gandhian thought and Gandhian style in manifestation was seen for the first time in Champaran. This was a major turning point in the entire freedom movement journey, especially in the term of method of struggle. In the same period, Satyagraha of Champaran, Satyagraha of Kheda, strike of mill workers in Ahmedabad. In 1915, Gandhi came back from abroad and in 1970 he gave a new inspiration to the country by going to the small village in Bihar. We cannot judge the Champaran Satyagraha based on the image of Mahatma Gandhi that we have in our mind today. Imagine a man who came back to India in 1915, only 2 years tenure. Neither the country knew him nor his influence. It was still the beginning. જ્યારે નવી ટેકનોલોજી જોઈએ છીએ અને કોઈ વૈજ્ઞાનિક સિદ્ધિ મળે છે, તો આપણને આનંદ થાય છે. અને માનવ જીવનની વિકાસ યાત્રામાં જિજ્ઞાસાઓ બહુ મોટી ભૂમિકા નિભાવે છે. અને જે વિશિષ્ટ બુદ્ધિ પ્રતિભા રાખે છે, તે જિજ્ઞાસાને જિજ્ઞાસાના રૂપમાં રહેવા દેતા નથી. તે તેમની અંદર પણ પ્રશ્નો ઊભા કરે છે, નવી જિજ્ઞાસાઓ શોધે છે, નવી જિજ્ઞાસાઓ પેદા કરે છે, અને આ જિજ્ઞાસાઓ જ નવી શોધનું કારણ બની જાય છે. તેઓ જ્યાં સુધી તેનો જવાબ ન મળે ત્યાં સુધી પગવાળીને બેસતા નથી. અને હજારો વર્ષથી માનવ જીવનની વિકાસ યાત્રાનું જો આપણે અવલોકન કરીએ, તો આપણે કહી શકીએ કે માનવ જીવનની આ વિકાસ યાત્રાનો ક્યાંય પૂર્ણ વિરામ નથી. પૂર્ણ વિરામ અસંભવ છે. બ્રહ્માંડને, સૃષ્ટિના નિયમોને, માનવના મનને જાણવાનો નિરંતર પ્રયાસ ચાલતો રહે છે. નવું વિજ્ઞાન, નવી ટેકનોલોજી તેમાંથી પેદા થાય છે, અને દરેક ટેકનોલોજી, દરેક નવું વિજ્ઞાન એક નવા યુગને જન્મ આપે છે. બાળ દિવસ યોગ આયુર્વેદ. મારા ફોન કોલ માટે ધન્યવાદ. સૌથી પહેલાં તો આપણા પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુજીના જન્મદિન પર માનવતા ચિલ્ડ્રન્સ ડે બાળ દિવસ પર બધા બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. બાળકો નવા ભારતના નિર્માણ સૌથી મહત્વપૂર્ણ હીરો છે, નાયક છે. તમારી ચિંતા સાચી છે કે પહેલાં જે બીમારીઓ મોટી ઉંમરમાં આવતી હતી, જીવનના અંતિમ તબક્કામાં આસપાસ આવતી હતી, તે આજકાલ બાળકોમાં પણ દેખાવા લાગી છે. આજે ઘણું આશ્ચર્ય થાય છે કે જ્યારે આપણે સાંભળીએ છીએ કે બાળકો પણ ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે. પહેલાંના જમાનામાં પણ આવા રોગોને રાજરોગના નામથી ઓળખવામાં આવતો હતો. જય હિન્દ, જય ભારત. My dear countrymen, in the past few days I had the opportunity to go to South Africa. When traveling abroad, there is a diplomacy, TED talks, discussions about security, many MOUs. That's all to happen. But for me, the journey to South Africa was in a way pilgrimages. When we think of South Africa, it is natural to think of Mahatma Gandhi and Nelson Mandela. When one hears the word non-violence, love and forgiveness in the world, the faces of Gandhiji and Mandela come to mind. I visited the Phoenix settlement during my trip to South Africa. Mahatma Gandhi's residence is known as Sarvodaya.
I also had the good fortune of the train journey in which Mahatma Gandhi traveled, and the train incident that planted the seed for one Mohandas to become Mahatma Gandhi. The train journey to Peter Maritzburg station. But what I want to talk about is that this time I got a chance to meet such a dignitaries who laid down their lives for equality, for equal opportunities, who fought shoulder to shoulder with Nelson Mandela. નેસ્લોન આ દિવસોમાં એક એવા પત્રને વાંચવાની મને તક મળી. મને લાગે છે કે મારે તમને એ વિશે જરૂર જણાવવું જોઈએ. દૂર દૂર દક્ષિણમાં તમિલનાડુમાં મદુરાઈના એક ગૃહિણી અરુલમોજી સર્વનંદ, તેમણે મને એક પત્ર મોકલ્યો અને ચિઠ્ઠીમાં તેમણે લખ્યું હતું કે મારા પરિવારમાં બાળકોના અભ્યાસમાં ધ્યાન આપવાની સાથોસાથ કંઈક આર્થિક પ્રવૃત્તિ કરવાની દિશામાં વિચાર કર્યો, જેનાથી પરિવારને આર્થિક સહાય મળે. તો એ મુદ્રા યોજના દ્વારા બેંક પાસેથી પૈસા લીધા અને બજારમાંથી થોડોક સામાન લાવીને તે પુરવઠો મોકલવાની દિશામાં નાનું કાર્ય શરૂ કર્યું. તેવામાં મારા ધ્યાનમાં આવ્યું કે ભારત સરકારે સર્વમેન્ટ ઈ માર્કેટ પ્લેસ નામની કોઈ વ્યવસ્થા ઘડી છે. તો મેં તેના વિશે માહિતી શોધી કે તે શું છે, લોકોને તેના વિશે પૂછ્યું. પછી મેં પોતે તેમાં રજીસ્ટર કરાવ્યું. હું દેશવાસીઓને જણાવવા માગું છું કે તમને પણ અવસર મળે તો તમે પણ ઇન્ટરનેટ પર EGEM ની મુલાકાત લેજો. જય હિન્દ. My dear countrymen, last time when I addressed Mann Ki Baat, I was extremely distracted and upset by the earthquake that had struck then. My mind did not allow me to speak, but still I spoke Mann Ki Baat. Today, when I am addressing Mann Ki Baat, we are all surrounded by severe hot weather. I would like to request you all to take care of your health in hot weather by following simple instructions such as drinking ample of water and covering yourself for protection from the heat. At the same time, I would like to request you all to take care of the birds and animals in your neighborhood and fulfill their requirements too. We should take this opportunity to give the responsibility to your children to place a bowl of water for birds in suitable place where the water does not get heated up. By doing this, I ensure you that your children will imbibe good morals and cultural values. Moreover, in this extreme heat, this act will be a life savior for the birds and animals too. નમસ્કાર. ઓસ્ટ્રેલિયામાં વૃંદાવન. મારા પ્રિય દેશવાસીઓ, આ ચર્ચાથી હવે હું તમને સીધા વૃંદાવન લઈને જાઉં છું. વૃંદાવન વિશે કહેવાય છે કે આ ભગવાનના પ્રેમનું પ્રત્યક્ષ સ્વરૂપ છે. આપણા સંતોએ પણ કહ્યું છે કે યહ આશા ધરી ચિત્ત में, यह आशा धरी चित्त में, कहत जथामती मोर, वृंदावन सुख रग को, वृंदावन सुख रंग को, काहू न पायो और. એટલે કે વૃંદાવનનો મહિમા આપણે બધા પોતપોતાના સામર્થ્યના હિસાબથી જરૂર કહીએ છીએ, પરંતુ વૃંદાવનનું જે સુખ છે, અહીંનો જે રસ છે, તેનો અંત કોઈ નથી પામી શકતું. તે તો અસીમ છે. એટલે જ તો વૃંદાવન આખી દુનિયાના લોકોની પોતાની તરફ આકર્ષિત કરતું રહ્યું છે. તેનો પ્રભાવ તમને દુનિયાના દરેક ખૂણે ખૂણેથી જોવા મળશે. धन्यवाद. जय हिंद, जय भारत. प्रिय देशबंधू, नमस्कार. दिवाळीच्या सुट्ट्या तुम्ही खूपच छान पार घेऊनच असेल. कुठं बाहेर गावात गेले असेल, नवीन उद्योग व्यापार आणि रोजगार सुरू झाले असेल. असं दुसरीकडं नाताळच्या सुट्ट्या पार सुरू झाले असेल. समाजात उद्योग संपादनाची एकच व्यक्तिमत्व आहे. कधी हे उद्योग दुखाव फुटण्या घेतात तरीही कधी नवीन उद्योग दाखवतात. परंतु कधी कधी या उद्योगधंद्यांची जर एकही संप आले तरी ते खूपच विभागत असते. जगात यांचे प्रकार कानापुतून सकार नाटी आपुतून आता बातम्या येत आहे आणि कधीही एकही नवीन किंवा विचार केला नसेल अशी नाटी बातम्या येत आहे. ही हवामान बदलांचे प्रभाव कितीही विघात होत आहे यांचीच अनुभव आता आपण घेतो आहोत. आपल्याही देशाची मागही काही दिवसांमध्येच जो अनुभव आणि अवकाळ पाऊस होत आहे. या आणि तामिळनाडूमध्ये जेव्हा निजार झाली आहे. My dear countrymen, this time the session of the parliament has caused resentment among the countrymen.
All around there was resentment about the functioning of the parliament. President, vice president also openly expanded their displeasure, but even in such Sri common sense, sometimes some good thing happen, and then the mind gets a great uh, satisfaction even amidst the uproar of parliament. Such an excellent work was done, which did not go unsaid by the country. Brother and sister, today feel every proud and happy to say that the bill related to the accompanying of the disabled has been passed in the parliament. I also thank all the MPs of Lok Sabha and Rajya Sabha for that. I expressed my gratitude on behalf of cross of disabled of country or government is committed to disabled. जय हिंद जय भारत. मेरे प्यारे देशवासियों, पिछले महीने मन की बात में ही हम सब ने एक संकल्प किया था और हमने तय किया था कि गांधी जयंती से पहले 15 दिन देश भर में स्वच्छता का उत्सव मनाएंगे। स्वच्छता से जन मन को जोड़ेंगे। हमारे आदरणीय राष्ट्रपति जी ने इस कार्य का आरंभ किया और देश को जुड़ा गया। अबाल वृद्ध पुरुष हो, स्त्री हो, शहर हो, गांव हो, हर कोई आज इस स्वच्छता अभियान का हिस्सा बन गया है। और जब मैं कहता हूँ संकल्प से सिद्धि या स्वच्छता अभियान एक संकल्प सिद्धि की ओर कैसे आगे बढ़ रहा है, हम अपनी आंखों के सामने देख रहे हैं। हर कोई इसको स्वीकारता है, संयोग करता है और सहकार करने के लिए कोई ना कोई योगदान देता है। मैं आदरणीय राष्ट्रपति जी का तो आदरमान हूँ, लेकिन साथ देश के हर वर्ग ने इसको अपना काम बनाया है। धन्यवाद। My dear countrymen, it is said that there was a prominent member of Akbar's court, Abul Fazl. He once said after a trip to Kashmir that there is a place in Kashmir which even irritated and angry people would jump with joy. Actually, he was referring to the saffron fields in Kashmir. Saffron has been associated with Kashmir for centuries. Kashmiri saffron is mainly grown in places like Pulwama, Budgam and Chitwar. Geographical indication tag, that is GI tag, was given to Kashmiri saffron in the month of May this year. Through it, we want to make Kashmiri saffron a global popular brand. Kashmiri saffron is globally famous as a spice that has many medicinal properties. It is highly fragrant, dark in color, and its fibers are long and thick, which increases its medicinal value. This represents the rich cultural heritage of Jammu and Kashmir. An important agreement was signed in Delhi with that the 25-year-old Brurang refugee ended a painful chapter of a crisis. Forever it was over. Due to your busy schedule and the festive season, you might not have been able to know this historical explanation in detail. So I thought I must discuss it with you in a Man Ki Baat. This problem dated back to 90s. In 1997, due to the caste tension, the Brurang tribe had to leave the Mizoram and take refuge to Tripura. These refugees were accommodated in a temporary camps located in Kanchipuram, northern Tripura. It was very painful that the people of Brurang community lost an important part of their life in a form of a refugees. For them, a life in a camps meant being deprived of every basic amenity. Up to 23 years, no house, no land, no family, no provision of cure for illness, and no concern for punishment of children or comfort for them. Just imagine how difficult it must have been for them to spend 23 years living in a camps under a harsh condition. How painful it must have been to move forward every moment of life, every day with an uncertain future. Government came and went, but their pain could not be resolved. But despite all this hardship, this faith in the Indian constitution and a cultural form remained.
And it is the result of that faith that a new dawn has dawned in his life today. Under the agreement, the way is now open for them to lead a designated life. એક જમાનો હતો જ્યારે આબોહવા પરિવર્તન અને શિક્ષણ જગતનો વિષય ગણાતો હતો, સંવાદ વિષય ગણાતો હતો, પરંતુ આજે આપણે બેરોજગારી જિંદગી આપણે તેનો અનુભવ કરીએ છીએ અને અચરજ પણ વ્યક્ત કરીએ છીએ. કુદરતમાં પણ રમત બધા નિયમો બદલી નાખ્યા છે. આપણે દેશ જે ગરમી મે અને જૂનમાં પડે છે તે આ વખતે માર્ચ એપ્રિલમાં અનુભવનો વારો આવ્યો અને મન કી બાત વિશે જ્યારે હું લોકોને સૂચન મેળવી રહ્યો હતો ત્યારે મને મોટાભાગના સૂચનો ગરમીના સમયે શું કરવું જોઈએ તેના ઉપર લોકોએ ભાર આપ્યો હતો. આમ જુઓ તો આ બધી બાબતો પ્રચલિત છે, નવું નથી હોતું, પરંતુ પણ જે તે સમયે તેનું પુનઃ સ્મરણ ખૂબ જ કામ આવે છે. જય હિન્દ, જય ભારત. The terrible heat this time has spoiled all the fun all around. It is very natural to worry about it in the country, and even when there is a contagious drought, the water storage sites are also reduced. Sometimes reservoirs hold less than their capacity due to the obstructions in the flow of water, income due to siltations due to pressure. It is true that the government should make their own efforts to relieve the water crisis in the face of drought. But I have seen that the citizens are also making very good efforts. Awareness is seen in the many villages and the values of the water is known only by those who suffer from water problems. And that is why there is a sensitivity to water in such a place and also an activity to do something to something. A few days ago, someone told me that the Hivra Bazar Gram Panchayat of Ahmednagar district of Maharashtra and the villagers there have taken water as a very big sensitive issue of the village and solved it. How many villages are found who want to collect water, but they have changed the cropping system after discussing with the farmers. It has been decided to amend in the cultivation of crops which use the most water, be it sugarcane or bananas. This sounds very easy to hear, but it is not that easy. What a great resolution everyone must have taken together. Ask a factory owner who is using too much of water to close the factory, because if you use too much water, then you know what the result will be. But look, this is my farmer brothers. He felt that, brother, sugarcane takes a lot of water, so leave the sugarcane. They left the cane and all went to the horticulture and vegetable cultivation, which requires least water. અભિયાન સારો વરસાદ થશે એ સમાચાર જેટલો આનંદ આપે છે તેટલી જ આપણા બધા માટે એક તક પણ આપે છે, એક પડકાર પણ ફેંકે છે. શું આપણે ગામોગામ પાણી બચાવવા માટે અત્યારથી જ એક અભિયાન ચલાવી શકીએ છીએ? ખેડૂતોને માટીની જરૂર પડે છે, ખેતરમાં તે પાક ઉગાડવામાં કામ આવ્યું છે. આ વખતે આપણે ગામમાં તળાવોમાંથી માટી કાઢીને ખેતરોમાં કેમ ન લઈ જઈ શકીએ? તેનાથી ખેતરની જમીન પણ સારી થશે, તળાવોની જળ સંચય ક્ષમતા પણ વધી જશે. ક્યારેક સિમેન્ટની થેલીઓમાં, ક્યારેક ખાતરની ખાલી થેલીઓમાં પથરા અને માટી ભરીને જ્યાંથી પાણી આપવાનો માર્ગ છે તે પાણીને રોકી શકાય કે નહીં? 5 દિવસ પાણી રોકાશે, 7 દિવસ પાણી રોકાશે તો પણ પાણી જમીનમાં ઉતરશે. જય હિન્દ, જય ભારત. બેટી બચાવો બેટી ભણાવો. મારા વહાલા દેશવાસીઓ, બેટી બચાવો બેટી ભણાવો વાત હવે ભારતભરમાં જન જનની મનની વાત બની ગઈ છે, પરંતુ કેટલીક ઘટનાઓ તેમાં એક નવું જીવન લઈ આવે છે, નવા પ્રાણ પૂરી દે છે. આ વખતે 10મા 12મા ધોરણની પરીક્ષાઓના જે પરિણામો આવ્યા છે તેમાં આપણી દીકરીઓ મેદાન મારી રહી છે. તેનાથી ગર્વ થાય છે અને મારા દેશવાસીઓ, આપણને બધાને ગર્વ થાય છે તેવી એક મહત્ત્વની વાત 18 જૂન 2016ના રોજ ભારતીય યુવા સેનામાં પહેલીવાર ફર્સ્ટ બેચ ઓફ વુમન ફાઇટર પાયલોટ ઇન ધ ઇન્ડિયન એરફોર્સ ભારતીય હવાઈ દળમાં મહિલા યુદ્ધ પાયલટની પહેલી ટુકડી સામેલ થઈ. આ સાંભળતા જ રૂવાડા ઊભા થઈ ગયા હશે. કેટલો ગર્વ થાય છે. આપણી 3 ફાઇટર ઓફિસર દીકરીઓ અવનીત ચતુર્વેદી, ભાવના કંઠ અને મોહના, જેઓને આપણે ગૌરવ અપાવ્યું છે. આ 3 દીકરીઓના ખાસ વાત છે. ફ્લાઇંગ ઓફિસર અવની મધ્યપ્રદેશ રીવાની છે, ફ્લાઇંગ ઓફિસર ભાવના બિહારના બેગુસરામની છે અને ફ્લાઇંગ ઓફિસર મોહના ગુજરાતના વડોદરાની છે. તમે જોયું હશે કે આ 3 દીકરીઓ હિન્દુસ્તાનના મહાનગરોની નથી, તેઓ પોતપોતાના રાજ્યોની પાટનગરોથી પણ નથી, તેઓ નાના શહેરોની હોવા છતાં તેઓએ આકાશથી પણ ઊંચા સપના જોયા અને તેને સાકાર કરી બતાવ્યા. હું અવની, મોહના અને ભાવના એમ 3 બેટીઓ અને તેમના માતા પિતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ. તમારી બધાની સાથે એક ખુશખબરી વહેંચવા માગું છું. દરેક ભારતીયને જાણીને ગર્વ થશે કે દેવી અન્નપૂર્ણાની એક બહુ જ જૂની પ્રતિમા કેનેડાથી ભારત પરત આવી રહી છે. આ પ્રતિમા લગભગ 100 વર્ષ પહેલાં 1913ની આસપાસ વારાણસીના એક મંદિરમાંથી ચોરી કરીને
દેશની બહાર મોકલી દેવાઈ હતી. હું કેનેડા સરકાર અને આ પુણ્ય કાર્યને સંભવ બનાવનારા બધા લોકોને સહૃદયતા માટે આભાર વ્યક્ત કરું છું. માતા અન્નપૂર્ણાનો સાથે બહુ વિશેષ સંબંધ છે. હવે તેમની પ્રતિમાનું પાછું આવવું આપણા બધા માટે સુખદ છે. માતા અન્નપૂર્ણાની પ્રતિમાની જેમ જ આપણા ઘણા અણમોલ કિંમતી વારસાઓ રાષ્ટ્રીય ટોળકીઓનો શિકાર થતી રહે છે. આ ટોળકી આંતરરાષ્ટ્રીય બજારમાં તેને બહુ જ ઊંચી કિંમતમાં વેચે છે. હવે તેમના પર કડકાઈ તો લગાવાઈ જ રહી છે. તેને પરત લાવવા માટે ભારતને પોતાના પ્રયાસો પણ વધાર્યા છે. જય હિન્દ, જય ભારત. પદ્મ પુરસ્કાર અને સમાજ સેવા. મારા પ્રિય દેશવાસીઓ, આ દિવસોમાં પદ્મ પુરસ્કારોના સંબંધમાં કેટલીય ચર્ચાઓ આપ સાંભળતા હશો. અખબારોમાં પણ આ વિષય અંગે, ટીવી પર પણ આ અંગે ધ્યાન આકર્ષિત થાય છે. પરંતુ જો સહેજ બારીકીથી જોશો તો આપને ગર્વ થશે. ગર્વ એ વાતનો કે કેવા કેવા મહાન લોકો આપણી વચ્ચે છે, અને સ્વાભાવિક રીતે એ વાતનો પણ ગર્વ થશે કે કેવી રીતે આજે આપણા દેશમાં સામાન્ય વ્યક્તિ કોઈ પણ લાગવગ વગર એ ઊંચાઈઓ પર પહોંચી રહ્યા છે. દરેક વર્ષે પદ્મ પુરસ્કાર આપવાની પરંપરા રહી છે, પરંતુ છેલ્લા 3 વર્ષોમાં તેની આખી પ્રક્રિયા બદલાઈ ગઈ છે. હવે કોઈ પણ નાગરિક કોઈને પણ નોમિનેટ કરી શકે છે. આખી પ્રક્રિયા ઓનલાઈન થઈ જવાથી પારદર્શિતા આવી ગઈ છે. એક રીતે આ પુરસ્કારોની પસંદગી પ્રક્રિયાનું આખું રૂપાંતરણ થઈ ગયું છે. આપનું પણ એ વાત પર ધ્યાન ગયું હશે કે બહુ જ સામાન્ય લોકોને પદ્મ પુરસ્કાર મળી રહ્યા છે. એવા લોકોને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે જેઓ સામાન્ય રીતે મોટા મોટા શહેરોમાં, અખબારોમાં, ટીવીમાં, સમારંભોમાં નજર નથી આવતા. હવે પુરસ્કાર આપવા માટે વ્યક્તિની ઓળખ નહીં, પરંતુ તેના કામનું મહત્વ વધી રહ્યું છે. આપે સાંભળ્યા હશે શ્રીમાન અરવિંદ ગુપ્તાજીને. આપને જાણીને આનંદ થશે. આઈઆઈટી કાનપુરના વિદ્યાર્થી રહેલા અરવિંદજીએ બાળકો માટે રમકડા બનાવવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું. જય હિન્દ. પેમેન્ટ ડિજિટલ ઇન્ડિયા. આપણને બધાને ખબર છે, આપણને શાળામાં ભણાવવામાં આવતું હતું કે એક સમય હતો જ્યારે સિક્કા પણ નહોતા, નોટ પણ નહોતી, તો વિનિમય પદ્ધતિ હતી. ત્યારે તમારે જો શાક જોઈએ તો બદલામાં આટલા ઘઉં આપી દેવાના, તમારે મીઠું જોઈએ તો સામે આટલું શાક આપી દેવાનું. વિનિમય પદ્ધતિથી જ વેપાર ચાલતો હતો. ધીરે ધીરે ચલણ આવતું ગયું, સિક્કા આવતા ગયા, નોટ આવવા લાગી, પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. આખું વિશ્વ રોકડ વિહોણા સમાજ તરફ આગળ વધી રહ્યું છે. ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી વ્યવસ્થા દ્વારા આપણે રૂપિયા મેળવી શકીએ છીએ, રૂપિયા આપી પણ શકીએ છીએ, વસ્તુઓ ખરીદી પણ શકીએ છીએ, બિલ પણ ચૂકવી શકીએ છીએ, અને તેનાથી ખિસ્સામાંથી ક્યારે પાકીટ ચોરાવાનો પ્રશ્ન જ નહીં થાય. હિસાબ રાખવાની પણ ચિંતા નહીં રહે, સ્વયંભૂ હિસાબ રહેશે. શરૂઆત થોડી અઘરી લાગશે, પરંતુ એકવાર ટેવ પડી જશે તો આ વ્યવસ્થા સરળ થઈ જશે. આ સંભાવના એટલા માટે છે કે આપણે આ દિવસોમાં જે વડાપ્રધાન જનધન યોજનાનું અભિયાન લાવ્યું તેમાં દેશના લગભગ બધા પરિવારોના બેંક ખાતા ખુલી ગયા. બીજી તરફ આધાર ક્રમાંક પણ મળી ગયા, અને મોબાઈલ તો લગભગ હિન્દુસ્તાનના દરેક હિન્દુસ્તાનીના હાથમાં પહોંચી ગયા. જય હિન્દ, જય ભારત. મારા પ્રિય દેશવાસીઓ, આપણા દેશની મહિલાઓ, આપણી દીકરીઓની ઉદ્યમશીલતા, તેમના સાહસ દરેક માટે ગર્વની વાત છે. આપણી આસપાસ આપણને અનેક આવા ઉદાહરણો મળે છે, જેનાથી ખબર પડે છે કે દીકરીઓ કેવી રીતે જૂના પ્રતિબંધોને તોડી રહી છે, નવી ઊંચાઈ પ્રાપ્ત કરી રહી છે. હું આપની સાથે 12 વર્ષની દીકરી કામ્યા કાર્તિકેયની સિદ્ધિની ચર્ચા જરૂર કરવા માંગીશ. કામ્યાએ માત્ર 12 વર્ષની ઉંમરમાં જ માઉન્ટ ફતેહ કરવાનું કામ કરી બતાવ્યું છે. આ દક્ષિણ અમેરિકામાં ઇન્ડેસ પર્વતનું સૌથી ઊંચું શિખર છે, જે લગભગ 7000 મીટર ઊંચું છે. દરેક ભારતીયોને એ વાતની અસર કરશે જ્યારે આ મહિનાની શરૂઆતમાં કામ્યાએ શિખર ઉપર ફતેહ મેળવી અને સૌથી પહેલાં ત્યાં આપણા ત્રિરંગો લહેરાવ્યો. મને એ પણ કહેવામાં આવ્યું છે કે દેશની ગૌરવવંતી કરનારી કામ્યા એક નવા મિશન પર છે, જેનું નામ છે મિશન સાહસ, જેના હેઠળ તે બધા ખંડોના સૌથી ઊંચા શિખરને ફતેહ કરવા લાગી છે. આ અભિયાનમાં તેણે ઉત્તર અને દક્ષિણ ધ્રુવ પર સ્કી પણ કરવાનું છે. હું કામ્યાને મિશન સાહસ માટે શુભકામનાઓ પાઠવું છું. આમ પણ કામ્યાની સિદ્ધિ બધાને ફિટ રહેવા માટે પ્રેરિત કરે છે. તમારે ક્યારેય નવું વિચારવામાં, નવું કરવામાં સંકોચ કરવો જોઈએ નહીં. આવી જ રીતે સંત રવિદાસજીએ વધુ એક મહત્વનો સંદેશ આપ્યો છે. આ સંદેશ છે પગભર થવું. આપણે આપણા સપનાઓ માટે કોઈ બીજા પર નિર્ભર રહીએ તે જરા પણ બરાબર નથી. જે જેવું છે તે તેમ જ ચાલતું રહે. રવિદાસજી ક્યારેય પણ એના પક્ષોમાં નહોતા, અને આજે પણ આપણે જોઈએ છીએ કે દેશના યુવાનો પણ આ વિચારના પક્ષમાં બિલકુલ નથી. આજે જ્યારે હું દેશના યુવાનોમાં ઇનોવેટિવ સ્પિરિટ જોઉં છું તો મને લાગે છે કે આપણા યુવાનો પર સંત રવિદાસજીને જરૂરથી ગર્વ થતો હશે. જય હિન્દ, જય ભારત.
સામાન્ય રીતે આપણા દેશમાં વીઆઈપી કલ્ચર પ્રત્યે નફરતનો એક માહોલ છે, પરંતુ તે એટલો ઊંડો છે તેનો મને હમણાં અનુભવ થયો જ્યારે સરકારે એ નક્કી કર્યું કે હવે હિન્દુસ્તાનનો કેટલો મોટો વ્યક્તિ કેમ ન હોય તે તેની કાર પર લાલ લાઇટ લગાવીને નહીં ફરે તે એક પ્રકારની વીઆઈપી કારનું સિમ્બોલ બની ગયું હતું. પરંતુ અનુભવ કહે છે કે લાલ લાઇટ તો વાહન પર લાગતી હતી, ગાડી પર લાગતી હતી, પરંતુ તે મગજના ઘૂસી જતી હતી અને માનસિક રીતે વીઆઈપી કલ્ચર ઘર કરી ગયું હતું. હમણાં તો લાલ લાઇટ ગઈ છે તેનાથી કોઈ એ દાવો તો નહીં કરી શકે કે મગજમાં જે લાલ લાઇટ ઘૂસી ગઈ છે તે તેની નીકળી ગઈ હશે. મને બહુ રસપ્રદ એક ફોન કોલ આવ્યો. ખેર એ ફોનમાં તેમણે આશંકા પર વ્યક્ત કરી છે, પરંતુ અત્યારે આ ફોન કોલથી એવો અંદાજ આવે છે કે સામાન્ય માનવી આ વસ્તુઓ પસંદ નથી કરતો, એનાથી તેને દૂર હોવાનો અનુભવ થાય છે. નમસ્કાર પ્રધાનમંત્રી, હું શિવા યોબે બોલી રહી છું, જબલપુર, મધ્યપ્રદેશથી. હું સરકારના વિશે કંઈક કહેવા માંગુ છું. મેં ન્યૂઝપેપરમાં એક લાઈન વાંચી જેમાં લખ્યું હતું કે એવરી ઇન્ડિયા ઇઝ એ વીઆઈપી ઓન એ રેડ. આ સાંભળીને મને બહુ ગર્વ થયો અને ખુશી પણ થઈ કે આજે મારો ટાઈમ પણ એટલો જ મહત્ત્વનો છે. મારે ટ્રાફિક જામમાં નથી ફસાવું અને મારે કોઈના માટે રોકાવું પણ નથી. તો હું આપણને દિલથી બહુ જ ધન્યવાદ આપવા ઈચ્છું છું. આ દિવસોમાં એક એવા પત્રને વાંચવાની મને તક મળી. મને લાગે છે કે મારે તમને એ વિશે જરૂર જણાવવું જોઈએ. દૂર દૂર દક્ષિણમાં તમિલનાડુમાં મદુરાઈના એક ગૃહિણી અરુણ મોજી સરનન તેમણે મને એક પત્ર મોકલ્યો અને ચિઠ્ઠીમાં તેમણે લખ્યું હતું કે મારા પરિવારમાં બાળકોના અભ્યાસમાં ધ્યાન આપવાની સાથોસાથ કંઈક આર્થિક પ્રવૃત્તિ કરવાની દિશામાં વિચાર કર્યો જેનાથી પરિવારને આર્થિક સહાય મળે. તો મેં મુદ્રા યોજના દ્વારા બેંક પાસેથી પૈસા લીધા અને બજારમાંથી થોડીક સામાન લાવીને તે પુરવઠો મોકલવાની દિશામાં નાનું કાર્ય શરૂ કર્યું. તેવામાં મારા ધ્યાનમાં આવ્યું કે ભારત સરકારે સર્વમેન્ટ ઈ માર્કેટ પ્લેસ નામની કોઈ વ્યવસ્થા ઘડી છે. તો મેં તેના વિશે માહિતી શોધી કે તે શું છે. લોકોને તેના વિશે પૂછ્યું. પછી મેં પોતે તેમાં રજીસ્ટર કરાવ્યું. હું દેશવાસીઓને જણાવવા માગું છું કે તે તમને પણ અવસર મળે તો તમે પણ ઇન્ટરનેટ પર EGMની મુલાકાત લેજો. તે એક મોટી નવા જ પ્રકારની વ્યવસ્થા છે. જય ભારત, જય હિન્દ. મારા વાલા દેશવાસીઓ, ઓગસ્ટ મહિનો ક્રાંતિનો મહિનો હોય છે. સાહજિક રૂપે બાળપણથી આપણે આ વાત સાંભળતા આવ્યા છીએ અને એનું કારણ છે 1 ઓગસ્ટ 1920 અસહકાર આંદોલન શરૂ થયું. 9 ઓગસ્ટ 1942 ભારત છોડો આંદોલન શરૂ થયું જે ઓગસ્ટ ક્રાંતિના રૂપમાં ઓળખાય છે અને 15 ઓગસ્ટ 1947 દેશ સ્વતંત્ર થયો. એક રીતે ઓગસ્ટ મહિનામાં આઝાદીની તારીખ સાથેની અનેક ઘટનાઓ વિશેષ રૂપે જોડાયેલી છે. આ વર્ષે આપણે ભારત છોડો ક્વિટ ઇન્ડિયા આંદોલનની 75મી વર્ષગાંઠ ઉજવવા જઈ રહ્યા છીએ, પરંતુ બહુ ઓછા લોકો એવા જાણે છે કે ભારત છોડોનો નારો ડૉક્ટર યુસુફ મેહર અલીએ આપ્યો હતો. આપણી નવી પેઢીએ તે જાણવું જોઈએ કે 9મી ઓગસ્ટ 1942ના રોજ શું થયું હતું. 1857થી 1942 સુધી આઝાદીની તમન્ના સાથે દેશવાસીઓ જે રીતે જોડાતા રહ્યા, સંઘર્ષ કરતા રહ્યા, સહન કરતા રહ્યા, તે ઇતિહાસના પૃષ્ઠો ભારતના નિર્માણ માટે આપણી પ્રેરણા છે. સ્વતંત્રતા સંગ્રામના આપણા વીરોએ જે ત્યાગ, તપસ્યા અને બલિદાન આપ્યા છે તેનાથી મોટી પ્રેરણા બીજી કઈ હોઈ શકે. ભારત છોડો આંદોલન ભારતના સ્વતંત્રતા આંદોલનનો એક મહત્વનો સંઘર્ષ હતો. આ આંદોલને બ્રિટિશ રાજથી મુક્તિ માટે આખા દેશને સંકલ્પબદ્ધ કર્યો હતો. આ તે સમય હતો જ્યારે અંગ્રેજી સત્તાના વિરોધમાં ભારતીય લોકમાનસ દેશના ખૂણે ખૂણામાં, ચાહે ગામ હોય, શહેર હોય, શિક્ષિત હોય, અભણ હોય, ગરીબ હોય, અમીર હોય, હર કોઈ ખભે ખભા મિલાવીને ભારત છોડો આંદોલનનો હિસ્સો બની ગયું હતું. જય હિન્દ. કોલ માટે ધન્યવાદ. સૌથી પહેલાં તો આપણા પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના જન્મદિન પર મનાવાતા ચિલ્ડ્રન્સ ડે બાળ દિવસ પર બધા બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. બાળકો નવા ભારતના નિર્માણના સૌથી મહત્વપૂર્ણ હીરો છે, નાયક છે. તમારી ચિંતા સાચી છે કે પહેલાં જે બીમારીઓ મોટી ઉંમરમાં આવતી હતી, જીવનના અંતિમ તબક્કા આસપાસ આવતી હતી, તે આજકાલ બાળકોમાં પણ દેખાવા લાગી છે. આજે ઘણું આશ્ચર્ય થાય છે જ્યારે આપણે સાંભળીએ છીએ કે બાળકો પર
ડાયાબિટીસથી પીડાઈ રહ્યા છે. પહેલાંના જમાનામાં આવા રોગોનો રાજરોગના નામથી ઓળખવામાં આવતો હતો. રાજરોગ અર્થાત એવી બીમારીઓ જે માત્ર સંપન્ન લોકોને ભોગવિલાસની જિંદગી જીવનારાઓને જ થતી હતી. યુવાનોમાં આવી બીમારીઓ ભાગ્યે જ થતી હતી, પરંતુ આપણી જીવનશૈલી બદલાઈ ગઈ છે. આજે આ બીમારીઓને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરના નામથી ઓળખવામાં આવે છે. યુવાવસ્થામાં આ પ્રકારની બીમારીથી ગ્રસ્ત થવાનું એક પ્રમુખ કારણ છે આપણી જીવનશૈલીમાં શારીરિક પ્રવૃત્તિઓમાં ખામી અને આપણી ખાણીપીણીની રીતભાતમાં પરિવર્તન. સમાજ અને પરિવારે આ બાબત પર ધ્યાન આપવાની જરૂર છે. જ્યારે તેઓ તેના પર વિચારશે તો તમે જોજો કે કંઈ સવિશેષ કરવાની જરૂર નથી. બસ જરૂર છે નાની નાની વાતોને સારી રીતે નિયમિત રીતે કરવા રહીને પોતાની ટેવ બદલવાની, તેને પોતાનો એક સ્વભાવ બનાવવાની. હું તો ઈચ્છીશ કે પરિવારનો સભાનપણે એ પ્રયાસ કરે કે બાળકો ખુલ્લા મેદાનમાં જવાની ટેવ અપનાવે. સંભવ હોય તો આપણે પરિવારના મોટા લોકો પણ આ બાળકો સાથે જરા ખુલ્લામાં જઈને રમીએ. બાળકોને લિફ્ટમાં ઉપર આવવા જવાને બદલે દાદરા ચડીને જવાની ટેવ પાડો. રાતના ભોજન પછી આખો પરિવાર બાળકોને સાથે રાખીને થોડું ચાલે. યોગ ફોર યંગ ઇન્ડિયા. યોગ વિશેષ રૂપે આપણા યુવાન મિત્રોને એક તંદુરસ્ત જીવનશૈલી બનાવી રાખવા માટે અને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરથી બચાવવા મદદગાર સાબિત થશે. શાળાએ જતા પહેલાં 30 મિનિટનો યોગ જુઓ કેટલો લાભ થાય છે. ઘરમાં પણ કરી શકો છો અને યોગની વિશેષતા પણ એ જ છે. તે સહેજ છે, સરળ છે, સર્વ સુલભ છે અને હું સહજ એટલા માટે કહી રહ્યો છું કે કોઈ પણ વયની વ્યક્તિ સરળતાથી કરી શકે છે. સરળ એટલા માટે છે કે સરળતાથી શીખી શકાય છે અને સર્વ સુલભ એટલા માટે છે કારણ કે ક્યાંય પણ કરી શકાય છે. વિશેષ સાધનો કે મેદાનની જરૂરિયાત નથી. ડાયાબિટીસ નિયંત્રણ કરવામાં યોગ કેટલો અસરકારક છે તે જાણવા અનેક અભ્યાસો સંશોધન થઈ રહ્યા છે. એમ્સમાં પણ તેના પર અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને અત્યાર સુધીમાં જે પરિણામ આવ્યા છે તે ઘણા પ્રોત્સાહક છે. આયુર્વેદ અને યોગને કારણે માત્ર ઉપચાર ટ્રીટમેન્ટના માધ્યમ તરીકે જ ન જોઈએ, તેને આપણે આપણા જીવનનો ભાગ બનાવીએ. જય હિન્દ, જય ભારત. મારા પ્રિય દેશવાસીઓ, આ ચર્ચાથી હવે હું તમને સીધા વૃંદાવન લઈ જાઉં છું. વૃંદાવન વિશે કહેવાય છે કે આ ભગવાનના પ્રેમનું પ્રદર્શ સ્વરૂપ છે. આપણા સંતોએ પણ કહ્યું છે કે આશા ધરી ચિત્ત એ આશા ધરી ચિત્ત મેં કહ જતા મતી મોર વૃંદાવન સુખ રંગ કો વૃંદાવન સુખ રંગ કો કાહું ન પાવો ઓર. એટલે કે વૃંદાવનનો મહિમા આપણે બધા પોતપોતાના સામર્થ્ય હિસાબથી જરૂર કહીએ છીએ, પરંતુ વૃંદાવનનું જે સુખ છે અહીંને એ જે રસ છે તેનો અંત કોઈ નથી પામી શકતું. તે તો અશિષ છે. એટલે જ તો વૃંદાવન આખી દુનિયાને લોકો પોતાની તરફ આકર્ષિત કરતું રહ્યું છે. તેનો પ્રભાવ તમને દુનિયા દરેક ખૂણે ખૂણેથી મળી જશે. પશ્ચિમ ઓસ્ટ્રેલિયા એક શહેર છે. પર્થ ક્રિકેટ પ્રેમી લોકો આ જગ્યાથી સારી રીતે પરિચિત હશે કારણ કે અર્થમાં હંમેશા ક્રિકેટ મેચ થઈ રહે છે. અર્થમાં એક સેકન્ડ ઇન્ડિયા ગેલેરી એ નામની એક આર્ટ ગેલેરી પણ છે. આ ગેલેરી સ્વાન વેલીના એક સંદુ ક્ષેત્રમાં બનાવવામાં આવી છે અને ઓસ્ટ્રેલિયા એક રહેવાસી જગત તારીથી દાસીના પ્રત્યેક પરિણામ જગતના તારીજી. આમ તો ઓસ્ટ્રેલિયા. જય હિન્દ, જય ભારત. ચેકમેટ કરવામાં જેની માસ્ટરી છે અને દુનિયાના મોટા મોટા ખેલાડીઓ જેમણે ચેકમેટ કરી દીધા છે તેવા ચેસના ચેમ્પિયન વિશ્વનાથ આનંદ એમના અનુભવ કહેશે. આવો આ પરીક્ષામાં તમે ચેકમેટ કરવાની રીત એમની પાસેથી શીખી લો. હેલો, હું વિશ્વનાથ આનંદ સૌ પ્રથમ તમારી પરીક્ષા માટે શુભેચ્છાઓ પાઠવીને મારી વાતનો પ્રારંભ કરું છું. મેં આપેલી પરીક્ષાઓ અને એના અનુભવો વિશે હું થોડીક વાત કરીશ. પરીક્ષાઓને પહેલેથી જીવનમાં આવનાર સમસ્યાઓ જેવી લાગી છે. તમારે જરૂર છે પૂરતા આરામની, ગાઢ નિંદ્રાની, પૂરા ખોરાકની અને સૌથી મહત્ત્વની વસ્તુ તે છે મનની શાંતિ. આ બધું ચેસની રમત સાથે ઘણું સામ્ય ધરાવે છે. જ્યારે તમે રમો છો ત્યારે તમે જાણતા નથી કે હવે કયું પ્યાદું આવશે. જેમ વર્ગમાં પણ તમે જાણતા નથી કે પરીક્ષામાં કયો પ્રશ્ન પૂછાશે. જો તમે શાંત હો, સ્વસ્થ હો અને પૂરતી નિંદ્રા લીધી હોય તો તમને સાચો જવાબ મળે જે પળે મગજ આપશે. આથી શાંત રહો, તમારી જાત પર વધારે દબાણ ન આપો, વધારે પડતી અપેક્ષાઓ ન રાખો. એ ખૂબ જ મહત્વનું છે. તેને એક પડકારરૂપ જુઓ. વર્ષ દરમિયાન મને જે ભણાવાયું છે તે મને યાદ છે કે હું સમસ્યાઓ ઉકેલી શકું છું કે છેલ્લી મિનિટોમાં જે વિષયો તમને બરાબર યાદ ન હોય એવું લાગતું હોય એમાંથી મહત્વની બાબતોમાંથી પસાર થાઓ. જય હિન્દ, જય ભારત. Traditional agreement for Bruriang refugees of Tripura. An important agreement was signed in Delhi. With that, the 25-year-old Bruriang refugee ended a painful chapter of the crisis. Forever it was over. Due to your busy schedule and the festive season, you might not have been able to know this.
the historical explanation in detail, so I thought I must discuss it with you in Mann Ki Baat. This problem dates back to the 90s. In 1997, due to caste tensions, the Bru Riang tribe had to leave Mizoram and take refuge in Tripura. These refugees were accommodated in temporary camps located in Kanchanpura, North Tripura. It is very painful that the people of Bru Riang community lost an important part of their life in the form of refugees. For them, a life in the camp meant being deprived of every basic amenity. Up to 23 years, no house, no land, no family, no provision of cure for illness, and no concern for punishment of children or comfort for them. Just imagine how difficult it must have been for them to spend 23 years living in the camps under the harsh conditions. How painful it must have been to move forward every moment of life, every day, with an uncertain future. Governments came and went, but their pain could not be resolved. But despite all this hardship, his faith in the Indian constitution and the culture remained firm. And it is the result of this faith that a new dawn has dawned in his life today. Under the agreement, the way is now open for them to lead a dignified life. Finally, the new decade of 2020 brought a new ray of hope and expectation in life of Bru Riang community. Around 34,000 Bru Riang refugees will be resettled in Tripura. Not only this, the central government will help around 600 crores rupees for their rehabilitation and overall development. Each displaced family will be given a plot. Help will be given to build a house. Along with that, arrangements for their groceries will also be made. They will now be able to avail the benefits of central and state government welfare schemes. Jai Bharat. વાલા દેશવાસીઓ, જ્યારથી મન કી બાત હું કરી રહ્યો છું ત્યારથી શરૂઆતથી જ મને એક વાત પર ઘણા સૂચન મળતા રહ્યા છે અને મોટાભાગના લોકો અન્નનો બગાડ વિશે ચિંતા વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ આપણે પરિવારમાં સામૂહિક ભોજન સમારંભ પણ જરૂરિયાતથી વધુ ભોજનમાં થાળીમાં લઈએ છીએ. જેટલી પણ વસ્તુ દેખાય બધું જ થાળીમાં લઈએ છીએ અને તે ખાઈ શકતા નથી. જેટલું થાળીમાં ભરીએ છીએ એનાથી અડધું પણ આપણે ખાઈ શકતા નથી અને તેને ત્યાં જ મૂકી ચાલી નીકળીએ છીએ. તમે ક્યારે વિચાર્યું છે આપણે જે ભોજન છોડી દઈએ છીએ તેનાથી કેટલું નુકસાન કરીએ છીએ? શું ક્યારે વિચાર્યું છે કે આપણે ભોજનનો બગાડ ન કરીએ તો કેટલા ગરીબોના પેટ ભરી શકીએ છીએ? આ વાત એવી નથી કે સમજાવવી પડે. આમ તો આપણે પરિવારમાં નાના બાળકો જ્યારે માં પીરસે છે તો કહેતી હોય છે કે બેટા જેટલું ખાવું હોય એટલું જ લો. કોઈકનું કોઈક પ્રયત્નો થતો રહે છે. આમ છતાં આ વિષય પર ઉદાસીનતા એક સમાદ્રોહ છે. ગરીબો સાથે અન્યાય છે. જય હિન્દ, જય ભારત. થોડાક દિવસો પહેલા મને મારા પ્રિય કાર્યક્રમમાં હાજર રહેવાની તક મળી. કેરળમાં કેટલાક વર્ષોથી ખૂબ સરસ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પીએન પણીકર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવે છે અને લોકોમાં પુસ્તક વાંચવાની આદત કેળવાય, લોકો પુસ્તક વાંચવા તરફ જાગૃત થાય એ માટે વાંચન દિવસ તેમજ વાંચન માસની ઉજવણી કરવામાં આવે છે. એ માટે મને તેના શુભારંભ પ્રસંગે જવાનો અવસર મળ્યો અને ત્યાં મને એ પણ જણાવવામાં આવ્યું કે અમે ફૂલોનો ગુલદસ્તો નથી પરંતુ પુસ્તક આપીએ છીએ. મને ગમ્યું. જે બાબત માટે હું બેધ્યાન થઈ ગયો હતો તેનું પુનઃસ્મરણ થયું. કેમ કે હું જ્યારે ગુજરાતમાં હતો ત્યારે મેં સરકારમાં એક પરંપરા બનાવી હતી કે ફૂલોનો ગુલદસ્તો નહીં આપીએ, પુસ્તક આપીશું અથવા તો હાથ રૂમાલથી સ્વાગત કરીશું અને ખાદીનો જ હાથ રૂમાલ, જેનાથી ખાદીને પણ પ્રોત્સાહન મળે. જ્યાં સુધી હું ગુજરાતમાં હતો અમારા બધાની એક જ આદત બની ગઈ હતી, પરંતુ અહીં આવ્યા બાદ મારી એ આદત છૂટી ગઈ હતી. પરંતુ કેરળ ગયો તો ફરી એકવાર એ યાદ આવી ગઈ અને મેં હાલમાં જ સરકારમાં ફરીથી નીચેના સૂચનો આપવાની શરૂ કરી દીધી છે. આપણે પણ ધીરે ધીરે એક સ્વભાવ કેળવી શકીએ છીએ અને ફૂલોના ગુલદસ્તાનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. એકવાર હાથમાં લીધું પછી મૂકી દઈએ અને પરંતુ જો પુસ્તક આપીએ છીએ તો તેનું એક રીતે ઘરનો હિસ્સો બની જાય છે, પરિવારમાં હિસ્સો બની જાય છે. જય હિન્દ, જય ભારત. Dear countrymen, Namaskar. Today, the entire country is celebrating Raksha Bandhan. Heartiest greetings to all fellow citizens on this auspicious occasion. The festival of Raksha Bandhan symbolizes the bond of love and trust between a brother and a sister. For centuries,
This festival has proved to be a shining example of social harmony. In the nation's history, there are innumerable accounts of this sacred thread binding together people of distant lands, different religions, around a spindle of trust. In a few days from now, we shall celebrate this festival occasion of Janmashtami. The whole atmosphere will reverberate to the sonorous chants and calls of Hathi Goda Palki, Jai Kanaiya Lal Ki, and Govinda Govinda. It is indeed an extremely joyous experience to imbue the essence of Bhagwan Krishna and revel blissfully. In other parts of the country, especially Maharashtra, our young friends must be celebrating busy with preparation of Dahi Handi, the festive rituals of the human pyramid, breaking the curd-filled earthen pot. Heartiest greetings to all the countrymen on the festive occasion of Raksha Bandhan and Janmashtami. Jai Hind, Jai Bharat. Man Ki Baat, November 2014. My dear fellow countrymen, I am with you again almost after a month. A month is quite a long time. Lots of things keep happening in the world. You all have recently celebrated the festival of Diwali with a great fervor and joy. It is these festivals which bring happiness in our daily lives from time to time. Be it poor or rich, people from village or from urban areas, festivals hold a different significance in everyone's lives. This is my first meeting after Diwali, so I convey my very warm wishes to you all. Last time we had some general conversation, but then I came to some new realizations after that conversation. Sometimes we think, leave it, nothing is going to change. People are indifferent, they will not do anything, our country is like this. From my last conversation in Man Ki Baat to this one, I would urge you all to change this mindset. Neither in our country is like this, nor are people indifferent. Sometimes I feel the nation is way ahead and the government is lacking behind. And from my personal experience, I'll say that the governments too needs to change their mindsets. And I say that because I see tremendous sense of commitment in the Indian youth. They are very eager to do their bit and are just seeking an opportunity where they can do their bit, and they are making efforts at their own end. Last time I had asked them to buy at least one khadi outfit. I had not asked anyone to be khadi dhari, but the feedback I got from khadi stores was that in a week's time the sales had jumped up by 125%. In this way, as compared to last year, the sales this year is more than double in the week following 2nd October. This means the people of our country is many times more than we think of. I salute all my fellow Indians. Dear countrymen, today when we are becoming vocal for local, the world is also becoming a fan of our local products. Many of our local products have great potential to go global. As an example, khadi. For a long time, khadi has been a sign of simplicity, but today our khadi has become to recognized as an eco-friendly fabric. It is a body-friendly fabric in terms of health. It's a perennial cloth, and today the expression of khadi fashion continues to be a fashion statement. The popularity of khadi is increasing. Also, khadi is being made in many places in the world. One place in Mexico is Oaxaca. There are several villages in this area where the local villagers work to weave khadi. નવવિવાનો મિત્રો, થોડી વાતો હું આપણી સાથે કરવા ઈચ્છું છું. કોઈ વાર મને ચિંતા થાય છે કે આપણી યુવા પેઢીઓ એશો આરામ જ જીવન વિતાવવા મજામાં આવે છે. મા બાપ પણ એક રચનાત્મક અવસ્થામાં તેમનું લાલન પોષણ કરે છે. બીજા કેટલાક સામા છેડાના પણ હોય છે, પરંતુ મોટાભાગના આરામની જિંદગીવાળા જ નજરે પડે છે. હવે પરીક્ષાઓ પૂરી થઈ ચૂકી છે, રજાની મજા લેવા માટે યોજનાઓ બની ચૂકી છે. ઉનાળુ વેકેશન ગરમી હોવા છતાં પણ જરા સારું લાગે છે, પરંતુ એક મિત્ર રૂપે તમારું વેકેશન કેવું બીતે તેના વિશે થોડીક વાતો કરવા ઈચ્છું છું. મને વિશ્વાસ છે કે કેટલાક મિત્રો જરૂર પ્રયાસો કરશે અને મને જણાવશે પણ ખરા, શું તમે વેકેશનના આ સમયનો ઉપયોગ મારા સૂચના પ્રમાણે કરશો? હું 3 સૂચના કરું છું, તેમાંથી 3નો અમલ કરો તો હું બહુ સારી વાત છે, પરંતુ 3માંથી એકનો અમલ કરવાનો તો પ્રયત્ન કરજો. એ જુઓ કે નવો અનુભવ થાય, પ્રયત્ન કરજો કે નવું કૌશલ્ય શીખવા મળે
ક્યારે જોયું ન હોય, વિચાર્યું ન હોય, જણાતા ન હો, પરંતુ તો પણ ત્યાં જવાનું મન થતું હોય તો ત્યાં જવાનો પ્રયત્ન કરજો. નવું સ્થળ, નવા અનુભવો, નવું કૌશલ્ય. Divyang, there are many people who lost their limbs due to accident. There are some people like that in whom there is any contingent defect, and for such people there have been many uses of words of the world, but thought about words has always been going on. Every time people feel that no, for them the recognition of this word does not feel good, does not feel respectable, and you have seen how many words have already come. Sometimes we hear the word handicapped, and sometimes we hear the word disabled. So sometimes many words like a person with special power keep going. Words having a meaning that is true. This year, when the government of India launched Sugamya Bharat Abhiyan, I was going to attend that event, but I was not able to attend the campaign launch program on that day, as a program was organized to go some district of Tamil Nadu and specially there. But I had to go to that program. Something was going on in my mind. So at that time, the thought came to my mind that to whom God has given some deficiency in the body, some damage, one or other organ is working properly, we call them disabled and known them as a disabled. Jai Hind, Jai Bharat. ભારતીય તહેવારો અને સંસ્કૃતિ. મારા પ્રિય દેશવાસીઓ, આપણો દેશ વિવિધતાઓથી ભરેલો છે અને આ વિવિધતાઓ ખાણીપીણી, રહેણીકરણી, પહેરવેશ સુધી જ સીમિત નથી. જીવનના દરેક વ્યવહારમાં આપણને વિવિધતા જોવા મળે છે. આપણા તહેવારો પણ વિવિધતાઓથી ભરેલો છે તથા હજારો વર્ષ જૂનો આપણો સાંસ્કૃતિક વારસો હોવાને કારણે સાંસ્કૃતિક પરંપરા જોઈએ, સામાજિક પરંપરા જોઈએ, ઐતિહાસિક પરંપરા જોઈએ તો 365 દિવસ કદાચ કોઈ દિવસ બચતો હશે જ આપણે ત્યાં કોઈ તહેવાર સાથે જોડાયેલા ન હોય. હવે આપે એ પણ નોંધ્યું હશે કે આપણા દરેક તહેવાર પ્રકૃતિના સમય પત્રક મુજબ ચાલતા હોય છે, પ્રકૃતિ સાથે સીધો સંબંધ ધરાવે છે. આપણા ઘણા તહેવારો તો સીધા ખેડૂતો સાથે જોડાયેલો છે, માછીમારો સાથે જોડાયેલો છે. આજે હું તહેવારોની વાત કરી રહી છું તો સૌથી પહેલાં હું આપ સૌને મિચ્છામી દુક્કડમ કહેવા માગું છું, જેને જૈન સમાજમાં કાલે સંવત્સરીનું પર્વ માનવામાં આવે છે. જૈન સમાજમાં ભાદરવા માસમાં પર્યુષણ પર્વ માનવામાં આવે છે. પર્યુષણ પર્વ છેલ્લા દિવસ સંવંતરીનો દિવસ હોય છે. આ સમયે જ એક અદ્ભુત પરંપરા છે. સંવંતરીનું પર્વ ક્ષમા, અહિંસા તથા મૈત્રીનું પ્રતીક છે. તેને એક પ્રકારે ક્ષમાવાણી પર્વ પણ કહેવામાં આવે છે અને આ દિવસે એકબીજાને મિચ્છામી દુક્કડમ કહેવાની પરંપરા છે. આમ પણ આપણા શાસ્ત્રો મુજબ ક્ષમા વીરસ્ય ભૂષણ એટલે કે ક્ષમા વીરોનું આભૂષણ છે. જય હિન્દ. મન કી બાત વંદે માતરમ. હું ભારત દેશવાસીઓને કહેવા માંગુ છું કે ડિપ્રેશન એવી કોઈ બીમારી નથી જેનાથી મુક્તિ ન મળી શકે. એના માટે એક મનોવૈજ્ઞાનિક વાતાવરણ ઊભું કરવું જરૂરી હોય છે. તેમાંથી બહાર આવવા માટે પહેલો મંત્ર છે કે ડિપ્રેશન સસ્પ્રેશન બદલે તેને એક્સપ્રેશનની જરૂર છે. તમે શું અનુભવ રહ્યા છો તેના વિશે તમારા સાથી મિત્રોને, માતા પિતા, ભાઈઓ બહેનો અને શિક્ષણ સાથે ખુલીને વાત કરો. ક્યારેક એકલાપણું લાગતું હોય છે અને ખાસ કરીને હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને વધારે મુશ્કેલીઓ પડતી હોય છે. આપણા દેશનું સૌભાગ્ય એ છે કે આપણો ઉછેર સંયુક્ત પરિવારમાં થયો છે. પરિવાર મોટો હોય છે ત્યાં હળી મળીને રહીએ છીએ. તેના કારણે ડિપ્રેશન શક્યતા નહીવત હોય છે. આમાં છતાં હું માતા પિતાને કહેવા માંગુ છું કે ક્યારે તમે જોયું છે કે તમારો દીકરો કે દીકરી અથવા પરિવારના કોઈ પણ સભ્ય બધા સાથે જમવા બેઠા હોય છે, તેને એવું કહે છે કે હું હમણાં જ નહીં પછી જમીને ટેબલ પર આવીશ. વંદે માતરમ. જય ભારત. વિજ્ઞાન. દોસ્તો, એક વાત નિશ્ચિત છે, ખાસ કરીને હું યુવા મિત્રોને કહેવા ઈચ્છું છું, આપણા લોકોના જીવનમાં આપણી જૂની પેઢીઓ કરતાં ખૂબ જ બદલાઈ ગયું છે. દરેક પળ નવી શોધ, નવી ટેકનોલોજી, વિજ્ઞાનના નવનીત રંગરૂપ જોવા મળે છે અને આપણા ભતીભૂત થઈને જીવન જીવીએ છીએ. એવા જોડાણ જવાનું આપણા પસંદ કરીએ છીએ. આપણે પણ વિજ્ઞાન તરફ રફતારથી આગળ જવાની ઈચ્છીએ છીએ. હું આ વાત એટલા માટે કહી રહી છું કે જે માત્ર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે, દેશના વિજ્ઞાન મહોત્સવ 28 ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે માનીએ છીએ. 28 ફેબ્રુઆરી 1928 સર સીવ રમને એમની શોધ રમન ઇફેક્ટ ધારણ કરી હતી.
આ શોધ માટે તમને નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આથી આ 28 ફેબ્રુઆરીના રાષ્ટ્ર દિવસના રૂપમાં ઉજવે છે. જિજ્ઞાસા વિજ્ઞાનની જનની છે. દરેક મનમાં વૈજ્ઞાનિક વિચાર હોય, વિજ્ઞાન પ્રત્યે આકર્ષતા હોય. દરેક પેઢીને નવી શોધ ભાર મૂકવામાં આવે છે અને વિજ્ઞાન તરફ ટેકનોલોજી વગર નવી શોધ અસંભવ થઈ શકતી નથી. આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર દેશની નવી શોધ પર ભાર મુકાય. જ્ઞાન, વિજ્ઞાન, ટેકનોલોજી આ બધી બાબત આપણી વિકાસ યાત્રા સહજ હિસ્સો બનાવીએ છીએ અને આ વખતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ થીમ છે. દોસ્તો, ક્યારેક ક્યારેક સફળતામાં ખૂબ જ સરળ પછી મળે છે અને જ્યારે સફળતા મળે છે ત્યાં દુનિયામાં જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય છે. તમે પરીક્ષામાં ખૂબ જ વ્યસ્ત રહી શકો તો મને કદાચ શક્ય છે કે ઘણા બધા સમાચારો તમારા મનમાં શોધાઈ ન જાય, પરંતુ હું દેશવાસીઓને પણ આ વાત ફરીથી કહેવા ઈચ્છું છું. તમે કેટલા દિવસો સાંભળ્યું હશે કે વૈજ્ઞાનિક વિશ્વમાં ખૂબ જ મોટી અને મહત્વપૂર્ણ શોધ થઈ છે. વિશ્વના વૈજ્ઞાનિકમાં પરિશ્રમ કર્યો છે. પેઢીઓને આવતી થઈ કંપનીને કઈ કરતી હતી. અલગ અલગ સૌ વર્ષ પછી એક સફળતા હાથ લાગી. જય હિન્દ. વિશ્વ યોગ દિવસ. મારા પ્રિય દેશવાસીઓ, દરેક હિન્દુસ્તાની આજે વિશ્વમાં માથું ઊંચું કરીને ગૌરવ અનુભવી રહ્યા છે. 21 જૂન 2017ના રોજ આખું વિશ્વ યોગ ગમન બની ગયું. પાણીથી પર્વત સુધી લોકોએ સવારે જ સૂર્યના કિરણોનું સ્વાગત યોગના માધ્યમથી કર્યું. કયો હિન્દુસ્તાની હશે જેને આ વાતનું ગૌરવ નહીં હોય? એવું નહીં કે પહેલાં યોગ ન થતા, પરંતુ આજે જ્યારે યોગ સૂત્રમાં પરોવાઈ ગયા છીએ, યોગ વિશ્વને જોડાવાનું કારણ બની ગયું છે. દુનિયાના લગભગ બધા જ દેશો યોગના અવસર પોતાનો અવસર બનાવી દીધો છે. ચીનમાં ધ ગ્રેટ વોલ ઓફ ચાઇના પર લોકો યોગ અભ્યાસ કર્યો, તો પેરુમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ મોયુ મીજ પર સમુદ્રથી 2400 મીટર ઊંચાઈ પર લોકોએ યોગ કર્યો. ફ્રાન્સમાં એલિફ ટાવર સાનિધ્યમાં લોકોએ યોગ કર્યો. યુએનમાં આબુધાબીમાં 4000થી વધુ લોકોએ સામૂહિક યોગ કર્યો. અફઘાનિસ્તાનમાં હેરાત ભારત અફઘાનિસ્તાન ફ્રેન્ડશિપ ડે. સલમાનમાં બંધ પર યોગ કરીને ભારતની મિત્રતાને એક નવી રાહ આપી. સિંગાપુર જેવા નાના સ્થળો પર 70 જગ્યાએ કાર્યક્રમો થયા અને અઠવાડિયા સુધી તેઓ અભિયાન ચલાવ્યું. યુએન આંતરરાષ્ટ્રીય યોગ દિવસના 10 સપ્ટેમ્બર બહાર પાડ્યો છે. તે 10 સપ્ટેમ્બરને રિલીઝ કર્યો. યુએન મુખ્યાલયમાં યોગ સેશન વિથ યોગ માસ્ટરનું આયોજન કરાયું હતું. યુએનના અધિકારીઓ દુનિયાના રાજદ્વારીઓ સહિત દરેક સામેલ કરતા થયા. આ વખતે ફરી એક વખત યોગ વિશ્વ રેકોર્ડનું પણ કામ કર્યું છે. ગુજરાતમાં અમદાવાદમાં લગભગ 55,000 જેટલા લોકોએ સાથે યોગ કરીને એક નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો હતો. મને પણ લખનૌમાં યોગના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો, પરંતુ પહેલીવાર મને વરસાદમાં યોગ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આપણે સૈનિકોની જ્યાં -20, 25, 40 ડિગ્રી ટેમ્પરેચર હોય તે સિયાચીનમાં પણ યોગ કર્યો. આપણી ફોર્મ હોય, બીએસએફ હોય યા તો આઈટીબી હોય, સીઆઈએસએફ હોય, તે દરેક લોકો પોતાની ડ્યુટીની સાથે યોગને પોતાનો હિસ્સો બનાવી દીધો છે. આ યોગ દિવસ પર મેં કહ્યું હતું કે 3 પેઢી, કારણ કે આ 3જા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો, તો મને કહ્યું કે પરિવારની 3 પેઢી એકસાથે યોગ કરતી હોય તેનો ફોટો શેર કરો. કેટલીક ટીવી ચેનલો પણ આ વાતને આગળ વધારી હતી. મને કેટલાક લોકોના ફોટા મળ્યા, જેનાથી કેટલાક પસંદ કરાયા નરેન્દ્ર મોદી એપ પર એકત્રિત કરીને રાખવામાં આવ્યા છે. જે રીતે આખા વિશ્વમાં યોગની ચર્ચા થઈ રહી છે, તેમાંથી એક સારી વાત સામે આવી રહી છે કે યોગથી આજનો જે આરોગ્ય અંગે જાગૃત સમાજ છે, તે ફિટનેસથી હવે વેલનેસ તરફ જવાની દિશામાં પગલાં ભરી રહ્યો છે. તે તમને લાગી રહ્યું છે ફિટનેસનું મહત્ત્વ તો છે, પરંતુ વેલનેસ માટે પણ યોગ ઉત્તમ માર્ગ છે. જય હિન્દ, જય ભારત. વિશ્વ યોગ દિવસ. આપણા ગરીબ પરિવારોનો આરોગ્ય અંગે જે ખર્ચ થાય છે તે જિંદગીના પાટાને અસંતુલિત કરી દે છે. અને એ સાચું છે કે બીમાર ન થવાનો ખર્ચો બહુ ઓછો હોય છે, પણ બીમાર થયા પછી સ્વસ્થ થવાનો ખર્ચો ઘણો વધુ હોય છે. આપણે એવી જિંદગી કેમ ન જીવીએ જેથી બીમારી આવે જ નહીં, પરિવાર પર આર્થિક બોજો પડે જ નહીં.
એક તો સ્વચ્છતા બીમારીથી બચવાનો સૌથી મોટો આધાર છે. ગરીબોની સૌથી મોટી સેવા જો કોઈ કરી શકે છે તો તે સ્વચ્છતા જ કરી શકે છે. અને બીજું, હું જેના માટે સતત આગ્રહ કરું છું તે છે યોગ. કેટલાક લોકો તેને યોગા પણ કહે છે. 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. સમગ્ર વિશ્વમાં યોગ પ્રત્યે એક આકર્ષણ પણ છે, શ્રદ્ધા પણ એ છે ને વિશ્વને તેને સ્વીકારી લીધો છે. આપણા પૂર્વજોએ આપણને આપેલી એક અણમોલ ભેટ છે જે આપણે વિશ્વને આપી છે. તણાવગ્રસ્ત વિશ્વને સંતુલિત જીવન જીવવાની તાકાત યોગ આપે છે. સારવાર કરતાં અગમચેતી ભલી. યોગ સાથે જોડાયેલા વ્યક્તિના જીવનમાં સ્વસ્થ રહેવું, સંતુલિત રહેવું, મક્કમ મનોબળ હોવું, અપ્રતિમ રહેવું, સંતુલિત રહેવું, મક્કમ મનોબળ હોવું, અપ્રતિમ આત્મવિશ્વાસથી ભરેલ જીવન હોવું, દરેક કામમાં એકાગ્રતા હોવી, આ સહજ ઉપલબ્ધિઓ હોય છે. 21 જૂન યોગ દિવસ આ માત્ર એક પ્રસંગ નથી, તેનો વ્યાપ વધે, દરેક વ્યક્તિના જીવનમાં તેનું સ્થાન બને. દરેક વ્યક્તિ પોતાની દિનચર્યામાં 20 મિનિટ, 25 મિનિટ, 30 મિનિટ યોગ માટે સમર્પિત કરે. અને આ માટે 21 જૂન યોગ દિવસ આપણને પ્રેરણા આપે છે. અને ક્યારેક ક્યારેક સામૂહિક વાતાવરણ વ્યક્તિના જીવનમાં પરિવર્તનનું કારણ બને છે. તમે ભારત સરકારની વેબસાઇટ પર જશો તો યોગનો આ વખતે જે અભ્યાસક્રમ છે, કયા કયા આસન કરવાના છે, કઈ રીતે કરવાના છે, તેનું તેમાં પૂર્ણ વર્ણન છે. મેં અનેકવાર વાંચ્યું છે કે અનેક ઓફિસોમાં સવારે મળતા જ નિયમિત સામૂહિક યોગ અને પ્રાણાયામ થાય છે તો આખી ઓફિસમાં કાર્યક્ષમતા ખૂબ જ વધી જાય છે. સમગ્ર ઓફિસની સંસ્કૃતિ બદલાઈ જાય છે, વાતાવરણ બદલાઈ જાય છે. જય ભારત, વંદે માતરમ. ટુ સોલ્જર અભિયાનને મળેલો પ્રતિસાદ. આપણા સુખચેન માટે આપણી સેનાના જવાનો પોતાનું સર્વસ્વ લૂંટાવી રહ્યા છે. મારા ભાવિ વિશ્વ પર સેના જવાનોની સલામતી દળોના જવાનોના ત્યાગ, પશ્ચાતાપ, પરિશ્રમ સતત છવાયેલા રહે છે. અને તેમાંથી જે એક વાત મનમાં વસી ગઈ છે, આ દિવાળી સંરક્ષણ દળોને સમર્પિત કરીએ. દેશવાસીઓને સંદેશ ટુ સોલ્જર નામના અભિયાન માટે નિમંત્રણ કરીએ. પરંતુ હું આજે માથું નમાવીને કહેવા ઈચ્છું છું કે હિન્દુસ્તાનનો કોઈ એવો માનવી નહીં હોય જેના દેશમાં જવાનો પ્રત્યે જે અપ્રતિમ પ્રેમ છે, સેના પ્રત્યે ગૌરવ છે, જે રીતે તેની અભિવ્યક્તિ થઈ છે તે દરેક દેશવાસીને તાકાત આપનારી છે. સલામતી દળોના જવાનો માટે તો આપણે કલ્પના પણ ન કરી શકીએ તેટલો હિંમત વધારનારો આપણો એક સંદેશ શક્તિ સ્વરૂપ પ્રગટ થયો છે. શાળા હોય, કોલેજ હોય, વિદ્યાર્થી હોય, ગામ હોય, ગરીબ હોય, વેપારી હોય, દુકાનદાર હોય, રાજનેતા હોય, લોખંડી ખેલાડી હોય કે સિને જગત હોય, ભાગ્યે જ કોઈ બચ્યું હશે જેણે દેશના જવાનો માટે દીપ ના પ્રગટાવ્યો હોય, દેશના જવાનો માટે સંદેશ ના આપ્યો હોય. પ્રસાર માધ્યમોને પણ આ દીપોત્સવી સેના પ્રત્યે આભાર વ્યક્ત કરવાની તક બદલી નાખ્યો. અને કેમ ન કરીએ, ચાહે બીએસએફ, આરસીએફ હોય, ઇન્ડો તિબેટ પોલીસ હોય, આસામ રાઇફલ હોય, જળસેના હોય, ભૂમિ હોય, વાયુસેના હોય, તટસ્થ દળ હોય. હું બધાના નામ બોલી નથી શકતો, પણ અગણિત આપણા આ જવાનો કયા કયા પ્રકારના કષ્ટ વેઠે છે. આપણે જ્યારે દિવાળી ઉજવી રહ્યા છીએ ત્યારે કોઈ રણમાં ઊભા છે, કોઈ હિમાચલના શિખરો પર હોય, કોઈ ઉદ્યોગોનું રક્ષણ કરી રહ્યા છે, તો કોઈ એરપોર્ટની રખેવાળી કરે છે. કેટલીક જવાબદારીઓ નિભાવી રહ્યા છે. આપણે જ્યારે ઉત્સવના મૂડમાં હોઈએ ત્યારે તેમને યાદ કરીએ તો તે યાદથી પણ એક નવી તાકાત આવી જાય છે, એક સંદેશના સમર્થન વધી જાય છે અને દેશે તે કરી બતાવ્યું. હું ખરેખર દેશવાસીઓનો આભાર માનું છું. અનેકો તેમની પાસે કલા હતી, તેમણે કલાના માધ્યમથી કર્યું. કેટલાક લોકોએ ચિત્રો બનાવ્યા, રંગોળી બનાવી, કાર્ટૂન બનાવ્યા. જેમના પર સરસ્વતીની કૃપા હતી તેમણે કવિઓ બનાવી, અનેકોને સુંદર નારા બનાવ્યા. એવું લાગી રહ્યું છે જાણે મારા નરેન્દ્ર મોદી એપ કે મારા માયા હોય પોર્ટલ પર ભાવનાઓનો દરિયો ઉમટી પડ્યો છે. શબ્દોના રૂપમાં, પીછીના રૂપમાં, કલમના રૂપમાં, રંગોના રૂપમાં અગણિત પ્રકારની ભાવનાઓ હું કલ્પના કરી શકું છું કે મારા દેશના જવાનો માટે કેટલાક ગર્વની આ પળ છે. સંદેશ ટુ સોલ્જર હેશટેગ પર કેટલીક બધી પ્રકૃતિઓ આપી છે. પ્રકૃતિમય રૂપે હું વાત કરું છું. જય હિન્દ, જય ભારત. સંત રવિદાસ યુવાનોને પ્રેરણા. મારા પ્રિય દેશવાસીઓ,
જ્યારે પણ મહા મહિનો અને તેના આધ્યાત્મિક સામાજિક મહત્વની ચર્ચા થાય છે તો આ ચર્ચા એક નામ વગર પૂરી નથી થતી. આ નામ છે સંત રવિદાસજીનું. મહાપૂર્ણિમાના દિવસે જ સંત રવિદાસજીની જન્મજયંતિ હોય છે. આજે પણ સંત રવિદાસજીના શબ્દ, તેમનું જ્ઞાન આપણું પથ પ્રદર્શન કરે છે. તેમણે કહ્યું હતું, એકે માતી કે સબ ભાંડે સબકા એકો સિરજનહાર, રવિદાસ વ્યાપે એકે ઘટ ભીતર સબકો એકે ઘડે કુમ્હાર. આપણે બધા એક જ માટીના વાસણો છીએ, આપણને બધાને એક જ ગળ્યા છે. સંત રવિદાસજીએ સમાજમાં વ્યાપ્ત વિકૃતિઓ પર હંમેશા ખુલીને પોતાની વાત કહી છે. તેમણે આ વિકૃતિઓને સમાજની સામે રાખી તેને સુધારવાનો રાહ દેખાડ્યો અને એટલે જ મીરાજીએ કહ્યું હતું, ગુરુ મિલ્યા રૈદાસ દીની જ્ઞાન કી ગુટકી, એટલે કે ગુરુના રૂપમાં રૈદાસ મળ્યા, તેમણે સાચા જ્ઞાનનો ગુટડો પીવડાવ્યો. આ મારું સૌભાગ્ય છે કે હું સંત રવિદાસજીના જન્મસ્થળ વારાણસી સાથે જોડાયેલો છું. સંત રવિદાસજીના જીવનની આધ્યાત્મિક ઊંચાઈનો, તેની ઉર્જાઓનો તીર્થસ્થળ પર અનુભવ કર્યો છે. સાથીઓ, રવિદાસજી કહેતા હતા, કર્મ બંધન મેં બંધ રહ્યો, ફલકી ન તજ્યો આસ, કર્મ માનુષ કા ધર્મ હૈ, સતભાખે રવિદાસ. એટલે કે આપણે સતત આપણું કર્મ કરતા રહેવું જોઈએ, પછી ફળ તો મળશે જ મળશે. એટલે કર્મથી જ સિદ્ધિ તો મળે છે. આપણે યુવાનોએ એક વાત સંત રવિદાસજીથી જરૂર શીખવી જોઈએ. યુવાનોએ કોઈ પણ કામ કરવા માટે પોતાને જૂના રીત રિવાજમાં બાંધવા ન જોઈએ. આપ આપના જીવનને પોતે જ નક્કી કરો. તમારા રીત રિવાજ પ્રમાણે પોતે જ બનાવો. તમારું લક્ષ્ય પણ પોતે જ નક્કી કરો. જો તમારો વિવેક, તમારો આત્મવિશ્વાસ મજબૂત છે તો તમારે દુનિયામાં કોઈ પણ વસ્તુથી ડરવાની જરૂર નથી. હું આમ એટલા માટે કહું છું કારણ કે કેટલીક વખત આપણા યુવાનો એક ચાલતા આવતા વિચારના દબાણમાં તેઓ કામ નથી કરી શકતા, જે કરવું ખરેખર તેમને પસંદ હોય છે. જય ભારત. ડિજિટલ પેમેન્ટ, ડિજિટલ ઇન્ડિયા. આપણને બધાને ખબર છે, આપણને શાળાઓમાં ભણાવતું હતું કે એક સમય હતો જ્યારે સિક્કા પણ નહોતા, નોટ પણ નહોતી, તો વિનિમય પદ્ધતિ હતી. તમારે જો શાક જોઈતું હોય તો બદલામાં આટલા ઘઉં આપી દેવાના, તમારે મીઠું જોઈતું હોય તો સામે આટલું શાક આપી દો. વિનિમય પદ્ધતિથી જ વેપાર ચાલતો હતો. ધીરે ધીરે ચલણ આવતું ગયું, સિક્કા આવવા લાગ્યા, નોટ આવવા લાગી, પરંતુ હવે સમય બદલાઈ ગયો છે. આખું વિશ્વ રોકાણ વિહોણ સમાજ તરફ આગળ વધી રહ્યું છે. ઇલેક્ટ્રોનિક ટેકનોલોજી વ્યવસ્થા દ્વારા આપણે રૂપિયા મેળવી શકીએ છીએ, રૂપિયા આપી પણ શકીએ છીએ, વસ્તુઓ ખરીદી પણ શકીએ છીએ, બિલ પણ ચૂકવી શકીએ છીએ અને તેનામાંથી ખિસ્સામાંથી ક્યારેક પાકીટ ચોરાવાનો પ્રશ્ન જ નહીં થાય. હિસાબ રાખવાની પણ ચિંતા નહીં રહે, સ્વયંભૂ હિસાબ રહેશે. શરૂઆત થોડી અઘરી લાગશે, પરંતુ એકવાર ટેવ પડી જશે તો આ વ્યવસ્થા સરળ થઈ જશે. આ સંભાવના એટલા માટે છે કે આપણે આ દિવસોમાં જે વડાપ્રધાન જન ધન યોજનાનું અભિયાન લાવ્યું તેમાં દેશના લગભગ તમામ બધા પરિવારોના બેંક ખાતા ખુલી ગયા છે. બીજી તરફ આધાર કાર્ડ પણ મળી ગયા છે અને મોબાઈલ તો લગભગ હિન્દુસ્તાનના દરેક હિન્દુસ્તાનીઓના હાથમાં પહોંચી ગયા છે. તો જનધન, આધાર, મોબાઈલ, જામનો તાલમેલ કરીને આપણે કેશલેસ સોસાયટી તરફ આગળ વધી શકીએ છીએ. તમે જોયું હશે કે જનધન ખાતા સાથે રૂપે કાર્ડ આપવામાં આવ્યું છે. આગામી દિવસોમાં આ ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ બંને દ્રષ્ટિથી કામ આવશે. તમારે કોઈને પણ પૈસા ચૂકવવાના હોય તો તેનાથી આપી શકો છો. ખિસ્સામાંથી રૂપિયા કાઢવાની ગણવાની જરૂર જ નથી. સાથે લઈને ફરવાની જરૂરિયાત પણ સરકારે જેટલી સહેલી કરી છે તેમાંથી એક પોસ્ટ દ્વારા ચૂકવણી કેવી રીતે થાય, પૈસા કેવી રીતે લઈ શકાય, બીજું કામ આપણે શરૂ કર્યું. બેંક ઓન મોબાઈલ યુનિવર્સલ પેમેન્ટ ઇન્ટરફેસ, બેન્કિંગ ટ્રાન્ઝેક્શન યુપીઆઈ પદ્ધતિને બદલે દેશ તમારા મોબાઈલ દ્વારા નાણાંની લેવડ દેવડ કરવાનું ઘણું સરળ થઈ જશે. અને આનંદની વાત એ છે કે એનપીસીઆઈ અને બેંક આ મંચને મોબાઈલ એપ દ્વારા શરૂ કરવા માટે કામ કરી રહ્યા છે. અને જો આ થયું તો કદાચ તમારે રૂપે કાર્ડની સાથે રાખવાની પણ જરૂર નહીં પડે. દેશમાં લગભગ 1.25 લાખ બેન્કિંગ પ્રતિનિધિઓ રૂપમાં યુવાનોની ભરતી કરવામાં આવી છે અને એક રીતે બેંક તમારા ઘરના દરવાજે આ દિશામાં કામ કર્યું છે. પોસ્ટ ઓફિસને પણ બેંક સેવાઓ માટે સજાગ કરી દેવાય છે. આ વ્યવસ્થાઓનો જો આપણે ઉપયોગ કરવાનું શીખી લઈએ અને ટેવ પાડીએ તો આપણે આપણી ચલણની જરૂર નહીં પડે, નોટોની જરૂર નહીં પડે, પૈસાની જરૂર નહીં પડે. વેપાર પોતાની મેળે ચાલશે અને તેના કારણે એક પારદર્શિતા આવશે. 2 નંબરી વેપાર બંધ થઈ જશે. કાળા નાણાંનો તો પ્રભાવ જ ઘટતો જશે. આજથી 20 વર્ષ પહેલાં કોણે વિચાર્યું હતું કે આપણે દરેકના હાથમાં આટલા બધા મોબાઈલ હશે. ધીરે ધીરે ટેવ પડી ગઈ. હવે તો તેના વિના રહી નથી શકાતું. બની શકે કે આ રોકડ વિહોણા સમાજ પણ આવું જ રૂપ ધારણ કરી લે, પરંતુ ઓછા સમયમાં થશે તો વધુ સારું. જય હિન્દ, જય ભારત. ત્રિપુરાના બ્રૂ રિયાંગ શરણાર્થીઓ માટે ઐતિહાસિક કરાર. દિલ્હીમાં એક મહત્વપૂર્ણ સમજૂતી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. તેની સાથે જ 25 વર્ષ જૂની બ્રૂ રિયાંગ શરણાર્થી કટોકટીનો એક પીડાદાયક અધ્યાયનો અંત થયો.
હંમેશા માટે તે સમાપ્ત થઈ ગઈ. પોતાની વ્યસ્ત દિનચર્યા અને તહેવારોની ઋતુના કારણે તમે કદાચ આ ઐતિહાસિક સમજૂતી વિશે વિસ્તારથી જાણી ન શક્યા હો. એટલે મને લાગ્યું કે તેના વિશે મન કી બાતમાં હું તમારી સાથે અવશ્ય ચર્ચા કરું. આ સમસ્યા 90ના દશકની છે. 1997માં જાતિવાદી તણાવના કારણે બ્રૂ રિયાંગ જનજાતિના લોકોને મિઝોરમમાંથી નીકળીને ત્રિપુરામાં શરણ લેવું પડ્યું હતું. આ શરણાર્થીઓને ઉત્તર ત્રિપુરાના કંચનપુર સ્થિત અસ્થાયી શિબિરોમાં રાખવામાં આવ્યા. એ ખૂબ જ પીડાદાયક છે કે બ્રૂ રિયાંગ સમાજના લોકોએ શરણાર્થીઓના રૂપમાં પોતાના જીવનનો એક મહત્વપૂર્ણ હિસ્સો ગુમાવી દીધો. તેમના માટે શિબિરોમાં જીવન વિતાવવાનો અર્થ હતો દરેક મૂળભૂત સુવિધાઓથી વંચિત રહેવું. 23 વર્ષ સુધી ન ઘર, ન જમીન, ન પરિવાર માટે, બીમારી માટે ઈલાજનો પ્રબંધ અને ન બાળકોના શિક્ષાની ચિંતા અથવા તેમના માટે સુવિધા. જરા વિચારો, 23 વર્ષ સુધી શિબિરોમાં મુશ્કેલ પરિસ્થિતિઓમાં જીવન વિતાવવું તેમના માટે કેટલું દુષ્કર રહ્યું હશે. જીવનની દરેક પળ, દરેક દિવસનું એક અનિશ્ચિત ભવિષ્ય સાથે આગળ વધવું કેટલું કષ્ટદાયક રહ્યું હશે. સરકારો આવી અને ગઈ, પરંતુ તેમની પીડાનો ઉકેલ નીકળી ન શક્યો. પરંતુ આટલા કષ્ટ છતાં ભારતીય સંવિધાન અને સંસ્કૃતિ પ્રત્યે તેમનો વિશ્વાસ અડગ જળવાયેલો રહ્યો. અને આ વિશ્વાસનું પરિણામ છે કે તેમના જીવનમાં આજે એક નવું પ્રભાત ઉગ્યું છે. સમજૂતી હેઠળ હવે તેમના માટે ગરિમાપૂર્ણ જીવન જીવવાનો રસ્તો ખુલી ગયો છે. છેવટે 2020નું નવું દશક બ્રૂ રિયાંગ સમુદાયના જીવનમાં એક નવી આશા અને અપેક્ષાનું કિરણ લઈને આવ્યું. લગભગ 34,000 બ્રૂ શરણાર્થીઓને ત્રિપુરામાં વસાવાશે. એટલું જ નહીં, તેમના પુનર્વાસ અને સર્વાંગી વિકાસ માટે કેન્દ્ર સરકાર લગભગ 600 કરોડ રૂપિયાની મદદ કરશે. પ્રત્યેક વિસ્થાપિત પરિવારને પ્લોટ આપવામાં આવશે, ઘર બનાવવામાં મદદ કરવામાં આવશે. તેમની સાથે તેમના કરિયાણાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. તેઓ હવે કેન્દ્ર અને રાજ્ય સરકારની જનકલ્યાણ યોજનાનો લાભ લેશે. જય હિન્દ, જય ભારત. મંત્રીના સંબોધનનો મૂળ પાઠ 3068 ભારતીય રમકડા. મેં ગાંધીનગરની ચિલ્ડ્રન યુનિવર્સિટી, જે દુનિયામાં એક નોખા પ્રકારનો પ્રયોગ છે, ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, શિક્ષા મંત્રાલય, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય, આ બધાની સાથે મળીને આપણે બાળકો માટે શું કરી શકીએ છીએ તેના પર મંથન કર્યું, ચિંતન કર્યું. મારા માટે તે અતિ સુખદ હતું, લાભકારી હતું, કારણ કે એ રીતે તે મારા માટે પણ કંઈક નવું જાણવાનો, નવું શીખવાનો લાવો બની ગયો. સાથીઓ, અમારા ચિંતનનો વિષય હતો રમકડા અને ખાસ કરીને ભારતીય રમકડા. અમે આ બધા પર મંથન કર્યું. ભારતના બાળકોને અવનવા રમકડા કેવી રીતે મળે, ભારત રમકડા ઉત્પાદનનું એક મોટું મથક કેવી રીતે બને. સાથીઓ, રમકડા જ્યાં એક્ટિવિટીને વધારનાર હોય છે, તો રમકડા આપણી મહત્વાકાંક્ષાઓને પણ પાંખો આપે છે. રમકડા ના માત્ર મનને બહેલાવે છે, રમકડા મનને બનાવે પણ છે અને હેતુ પણ પાર પાડે છે. મેં ક્યાંક વાંચ્યું છે કે રમકડાના સંબંધમાં ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું હતું કે બેસ્ટ હોય એ હોય છે કે જે ઇનકમ્પ્લીટ હોય. એવું રમકડું જે અઘરું હોય અને બાળકોને હળીમળીને રમતગમતમાં તે પૂરું કરે. ગુરુદેવ ટાગોરે કહ્યું હતું કે જ્યારે તેઓ નાના હતા ત્યારે પોતાની કલ્પનાથી જ ઘરમાં મળી રહેતા સાઉન્ડમાંથી જ પોતાના દોસ્તો સાથે પોતાના રમકડા અને રમતો બનાવવાના હતા. પરંતુ એક દિવસ બાળપણની એ મોજ મસ્તીની પળોમાં મોટેરાઓની દખલ થઈ. એવું એક સાથી એક મોટું અને સુંદર વિદેશી રમકડું લઈને આવ્યા અને રમકડાને લઈને રોફ અનુભવતા દરેક સાથીનું ધ્યાન રમત કરતા તે રમકડા પર ચોંટી ગયું. દરેકના આકર્ષણનું કેન્દ્ર રમત નહીં પરંતુ રમકડું બની ગયું. જે બાળક કાલ સુધી બધા સાથે રમતું હતું, બધા સાથે રહેતું હતું, હળીમળીને જતું હતું, રમતમાં ડૂબી જતું હતું, તે હવે આઘું રહેવા લાગ્યું. એક રીતે અન્ય બાળકો સાથે વેગળાપણાનો ભાવ તેના મનમાં બેસી ગયો. મોંઘા રમકડાના બનાવવા માટે કંઈ પણ નહોતું, શીખવા માટે પણ કંઈ નહોતું. એટલે કે એક આકર્ષક રમકડાએ એક ઉત્કૃષ્ટ બાળકને ક્યાંક દબાવી દીધો, છુપાવી દીધો, મૂરઝાવી દીધો. આ રમકડાએ ધનનું, સંપત્તિનું, સહેજ મોટાઈનું પ્રદર્શન કર્યું, પરંતુ તે બાળકની ક્રિએટિવિટી સ્પિરિટને વધારતા અને ઘટાડા રોકી દીધું. રમકડું તો આવી ગયું, પરંતુ ખેલ પૂરું થઈ ગયું અને બાળકોને ખીલવાનું પણ રોકાઈ ગયું. તેથી જ ગુરુદેવ કહેતા હતા કે રમકડા એવા હોવા જોઈએ જે બાળકના બાળપણને બહાર લાવે, તેની ક્રિએટિવિટીને સામે લાવે. બાળકોના જીવનમાં અલગ અલગ પાસાઓ પર રમકડાઓનો જે પ્રભાવ છે તેના પર રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં પણ ધ્યાન આપવામાં આવ્યું છે. જય હિન્દ, જય ભારત. Some time ago, all the
Sarpanch of the village of Jammu and Kashmir came to meet me. They were the people of Jammu and Kashmir Panchayat Parishad. They came from a different village of a Kashmir valley. There were about 40 to 50 Sarpanch. I had an opportunity to talk with him for a long time. They bought something about the development of their village, bought some demands, but when they talked, it was natural that the situation of a valley and law and order, future of children's, all this thing would come out. And those sarpants of the village spoke so lovingly, so frankly, everything touched my heart. In the conversation, the school that were burned in the Kashmir were also discussed, and I saw as much as we countrymen were suffering, the sarpants were also suffering, and they also believed that the future of the children was being burned, not the school. I requested him to go and concentrate on the future of those children. Today, I am happy that all those sarpanch who came from a Kashmir valley have fulfilled their promise to me, went to the village and made all the people aware. Such a few days ago, when a board examination was held, the son and daughter of Kashmir, about 95% of the students of Jammu and Kashmir participated in the school examination. Number of students in a board examination indicates that our children of Jammu and Kashmir are determined to reach new heights of development through education for a bright future. I must congratulate him for his enthusiasm, but at the same time, I congratulate his parents, relatives, his teachers, and all the village sarpants. Dear countrymen, Namaskar. Today is the 26th of January. Heartiest greetings to you on the festival of our Republic. This is our first meeting of minds in the year of 2020 through Man Ki Baat. This is the first such program of the year, nay of the decade. Friends, this is the time it came across as appropriate to change the broadcast time of Man Ki Baat on account of the Republic Day celebrations, and this is why I am reaching out to you this evening through Man Ki Baat, having thought of a separate time slots. Friends, every day is a new day. Weeks and months keep seeing change. Years witness transformation, except for the enthusiasm and fervor of the people of India. And of course, we are no less. We are certain to outdo ourselves. The spirit of can do is emerging as a new resolve. The sentiment of contributing positively to the country and society is gaining strength day by day. Friends, we have come together once again on the days of Man Ki Baat. This is to discuss newer subjects, to celebrate the latest achievements of our countrymen. In fact, to celebrate India. Man Ki Baat has emerged as a fruitful, frank, effortless and organic platform for sharing, learning and growing together. Every month, thousands of people share their suggestions, their efforts and their experiences thereby. And through the endeavor, we get a chance to discuss some extraordinary feats by people which serve as a beacon of inspiration to the society. Somebody has succeeded in doing something. Can we too achieve that? Can the particular venture be replicated to bring about a colossal transformation in the entire country? Can we establish that change into permanence, turning it into a simple natural societal habitat in a likewise quest to seek answers? The caravan of Man Ki Baat progresses with a few appeals, some invocations and a lot of resolves to do something. For the past many years, we would have made varied resolves, just as no to single plastic use, buying khadi or local sanitation and cleanliness, respect and honor for a girl child, or emphasizing on the new aspect of less cash economy. Many a resolve such as these came into being on account of conversations and chats through Man Ki Baat, and you have been the ones who strengthened that. Jai Bharat. My dear countrymen, this time the session of the parliament has caused resentment among the countrymen. All around there were resentment about the functioning of the parliament. President, vice president also openly expressed their displeasure.
But even in such circumstances, sometimes some good things happen, and then the mind gets their great satisfaction. Even amidst the uproar of parliament, such an excellent work was done which did not go unnoticed by the country. Brothers and sisters, today I feel very proud and happy to say that a bill related to the campaign of the disabled has been passed in the parliament. I also thank all the MPs of the Lok Sabha and Rajya Sabha for that. I express my gratitude on behalf of crores of disabled people of the country. Our government is committed to the disabled. I have also personally tried to make the campaign more lively. My intention was that the disabled people should get their right, respect which they deserve. Our efforts and confidence were strengthened by our brothers and sisters with disabilities when they won 4 medals at the Paralympics. He has not only increased the respect of our country with his victory, but has also surprised people with his ability. Like every citizen of our country, our brothers and sisters with disabilities are priceless heritage, a priceless potential. I am extremely happy today that after passing of this law in the interest of the disabled will have more jobs opportunity. For them, the reservation limit in the government job has been increased to 4%. The Act has also made special provisions for education, facilities and redressal of grievances of the disabled. You can estimate how sensitive the government is for disabled from the fact that the central government has organized 4,350 camps for the disabled in the last 2 years. Equipment has been distributed to 5,80,000 disabled brothers and sisters by spending an amount of 352 crore rupees. The government has passed a new law in line with the spirit of Rashtra Sangh. Earlier, there were 7 types of categories of disabled person, but now, making them the law, it has been 21 types. 14 new categories have been added. Several categories of the disabled people are included. Those who have justice for the first time have got opportunities. Disabilities like thalassemia, Parkinson's and stunting are also included in these categories. नमस्कार। मन की बात आज एक भारत की आवाज़ बन चुकी है। हम सब जानते हैं मन की बात के अंदर नरेंद्र भाई मोदी साहब ने बहुत सारे संवेदनशील मुद्दों पे बात की है। उनमें से एक मुद्दे पे मैं जो डिटेल में मुझे अच्छा लगा वो मुद्दे के बारे में मैं बताता हूँ। मन की बात सितंबर 2017। मेरे प्यारे देशवासियों, आप सबको नमस्कार। आकाशवाणी के माध्यम से मन की बात करते करते 3 वर्ष पूरे हो गए। आज ये 36वां एपिसोड है। मन की बात एक प्रकार से भारत की जो सकारात्मक शक्ति है, देश के कोने कोने में जो भावनाएं भरी पड़ी हैं, इच्छाएं हैं, अपेक्षाएं हैं, कहीं कहीं शिकायत भी है, एक जनमन में जो भाव उमड़ते रहते हैं, मन की बात ने उन सब भावों से मुझे जुड़ने का एक बड़ा अद्भुत अवसर दिया है। इस अवसर के साथ मैंने कभी ये नहीं कहा कि मेरे मन की बात है। ये मन की बात देशवासियों के मन से जुड़ी हुई है, उनके भाव से जुड़ी हुई है, मन की आशा अपेक्षाओं से जुड़ी हुई है। और जब मन की बात में बातें मैं बताता हूँ तो उसे देश के हर कोने से जो लोग मुझे अपनी बातें भेजते हैं, आपको शायद मैं बहुत कम बता पाता हूँ, लेकिन मेरे पास बहुत सारी बातें इकट्ठी हो चुकी हैं। कहीं व्यक्तिगत शिकायत भी होती है तो कहीं सामूहिक समस्या पर ध्यान आकर्षित किया जाता है। और मैं तो महीने में एक बार आधा घंटा आपको देता हूँ, लेकिन लोग 30 दिन मन की बात के ऊपर अपनी बातें पहुँचाते हैं। और उसका परिणाम ये आया है कि सरकार में भी संवेदनशीलता, समाज में दूर सुदूर कैसी कैसी शक्तियाँ पड़ी हैं, उस सारी शक्तियाँ से मन की बात से आज सरकार को भी बहुत सारे मुद्दे पे ध्यान देने का एक अवसर प्राप्त हुआ है। और इन अवसरों में कम समय में देश में सामान्य मानव के भावों को जानने समझने का एक मुझे अवसर मिला है, और उसके लिए मैं देशवासियों को बहुत आभारी हूँ। मन की बात में मैंने हमेशा आचार्य विनोबा भावे की उस बात को याद रखा है। मन की बात को इस देश के जन को केंद्र में रखने का प्रयास किया है, राजनीति के रंग से उसको दूर रखा है। तात्कालीन जो गर्मी होती है, आक्रोश होता है, उसमें भी वह जाने के बजाय एक स्थिर मन से आपके साथ
जुड़े रहने का प्रयास किया है। मैं जरूर मानता हूँ अब 3 साल के बाद सोशल साइंटिस्ट, यूनिवर्सिटीज, रिसर्च स्कॉलर्स, मीडिया एक्सपर्ट्स जरूर इसको एनालिसिस करेंगे, प्लस माइनस हर चीज का उजागर करेंगे और मुझे विश्वास है कि इन विचार विमर्श भविष्य मन की बात के लिए भी अधिक उपयोगी होगा। उसमें एक नई चेतना, नई ऊर्जा नई मिलेगी। और मैंने जब एक बार मन की बात में कही थी कि हमें भोजन करते समय चिंता करनी चाहिए कि जितनी ज़रूरत है इतना ही हम उसको ले, बाकी का ज़्यादा लेके बर्बाद न करें। लेकिन उसके बाद मैंने देखा कि देश के हर कोने में मुझे इतनी चिट्ठियां आई, उनके सामाजिक संगठन नियुक्त पहल से इस काम को कर रहे और उन थाली में छोड़ दिया जाता है, उसको इकट्ठा करके उसका सदुपयोग कैसे हो, उसमें काम करने वाले इतने लोग मेरे इतने ध्यान में आए, मैंने मन को इतना बड़ा संतोष हुआ और इतना आनंद प्राप्त हुआ। धन्यवाद। Namaskar, my dear countrymen. Last time in Man Ki Baat, I had requested you to send me memorable pictures if you go out on a vacation anywhere in India. And if you happen to find them, kindly post them under the Incredible India hashtag. When I said that I had never imagined that it would be such an great response, lakhs of people have posted photos on Twitter, Facebook and Instagram. I can say that India is full of diversities and I was able to witness some many magnificent scenes in those pictures, be it of architecture, art, nature, waterfall, mountains, rivers or seas. Pictures. Government of India had never thought that in terms of tourism you could all contribute in such a massive way. I liked some pictures so much that I retweeted them. And as I understand, if one would not have posted the pictures of Belam caves in Andhra Pradesh, many people would have never come to know that something like that exists in our country. Madhya Pradesh Orca Ford is another example of that. We assume Rajasthan to be a state with scarcity of water, but when someone sends a photo of Mainal waterfall, it is a matter of great surprise. Really a tremendous work has been done. We will promote and continue doing such work and the entire world will watch it. Entire nation will watch it and our new generation will also watch it. My beloved countrymen, though you have elected me as the Prime Minister of the country, but at times the human in me shuns all posts and prestige associated with it and submerges oneself within it. I can say that 21st June, the International Yoga Day, affected me in the same manner. At that time when I proposed the International Yoga Day, it was just an idea. But the scene that was witnessed on 21st June was such that wherever the sun dawned, wherever it reached, there was not a single landmass wherein it was not welcomed by the way of yoga. We can say with conviction that the sun never sets in the world of yoga practitioners. The way yoga was received and welcomed with open arms around the world, there would not have been any Indian who would not be proud of it. I got it too delighted. And when the people of France chose River Seine and Eiffel Tower in which they take pride to do yoga, they gave an equal status to it as River Seine and Eiffel Tower. In New York, people did yoga at Times Square. If we think about Sydney, Australia, then the picture of Opera House comes to our mind. The citizens of Australia gave equal respect to yoga and did yoga at the Opera House. Whether it is North America, Silicon Valley or Milan's Duomo Cathedral, it is a matter of great pride for us. On 21st June, when I saw Mr. Ban Ki-moon, UN Secretary General, doing yoga at UN headquarters, I was really delighted. Similarly, UN Peacekeeping Force did a spectacular display of yoga. In India, our soldiers too are doing yoga in Siachen on white sheet of snow and on sea too. Wherever our naval ships are posted, the yoga program was being carried out by Indian Navy. Delhi made it to the Guinness Book of World Record. Rajpath turned into Yogpath. That day, I am thankful to India and rest of the world that I can say that International Yoga Day was not for namesake. It seemed as if that from every corner of the world there was a new inquisitive, new joy and new hope and new connection. Few days back when I tweeted a photo of a Vietnamese child doing yoga, it was such a sweet photo that it got a lot of attention from the entire world. Everybody, be it woman, old, young, village, city, developed or developing countries,
Everybody got connected with it. Yoga, in true terms, became the core reason to connect the entire world. I do not know how intellectual classes, elites of the world would analyze this event, but I can feel that every Indian can experience that the whole world is very curious to know more about India. Curiosity towards India has increased. The world wants to know about the values, the rituals, and the heritage of India. It is our responsibility that without any artificially we share our legacy and introduce ourselves to the world. We can only do this when we ourselves are proud of our traditions. મન કી બાત 78મી કડી 27/6/2021 આપણી આસપાસની ઔષધિ શ્રીનગરમાં બોટ એમ્બ્યુલન્સ. મારા પ્રિય દેશવાસીઓ, આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે નાસ્તિ મૂલમ અનૌષધમ, અર્થાત પૃથ્વી પર એવી કોઈ વનસ્પતિ જ નથી જેમાં કોઈને કોઈ ઔષધિ ગુણ ન હોય. આપણી આસપાસ એવા અનેક છોડ ઝાડ છોડ હોય છે જેનામાં અદ્ભુત ગુણ હોય છે, પરંતુ ઘણીવાર આપણને તેમના વિશે ખબર જ નથી હોતી. મને નૈનીતાલના એક સાથી ભાઈ પરિતોષ આવા જ વિષય પર એક પત્ર પણ મોકલ્યો છે. તેમણે લખ્યું છે કે તેમને ગળો અને બીજી અનેક વનસ્પતિઓના આટલા ચમત્કારિક મેડિકલ ગુણો વિશે કોરોના આવ્યા પછી જ ખબર પડી. પરિતોષે મને પણ અનુરોધ કર્યો છે કે હું મન કી બાતના બધા શ્રોતોઓને કહું છું કે તમે તમારી આસપાસની વનસ્પતિઓ વિશે જાણો અને બીજાઓને પણ જણાવો. વાસ્તવમાં આ તો આપણી સદીઓ જૂની વિરાસત છે જેને આપણે જાળવવાની છે. આ દિશામાં મધ્યપ્રદેશના સતનાના એક સાથી છે શ્રીમાન રામલોટન કુશવાહાજી. તેમણે ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે. રાજ લોટનજીએ પોતાના ખેતરમાં એક દેશી મ્યુઝિયમ બનાવ્યું છે. આ મ્યુઝિયમમાં તેમણે સેકન્ડો ઔષધિઓ છોડ અને બીજાનો સંગ્રહ કર્યો છે. તેમણે તેઓ દૂર સુંદર ક્ષેત્રોમાંથી અહીં લાવ્યા. તે ઉપરાંત તેઓ દર વર્ષે અનેક પ્રકારના ભારતીય શાકો પણ ઉગાડે છે. રામલોટનજીનો આ બાગ આ દેશી મ્યુઝિયમને જોવા લોકો આવે છે અને તેનાથી પણ શીખે છે. ખરેખર આ એક બહુ સારો પ્રયોગ છે જેને દેશના અલગ અલગ ક્ષેત્રોમાં કરી શકાય છે. હું ઈચ્છનીય કે તમારામાંથી જે લોકો આ પ્રકારનો પ્રયાસ કરી શકે છે તેઓ જરૂર કરે. તેનાથી તમારી આવકના નવા સંધાન પણ ખુલી શકે છે. એક લાભ એ પણ થશે કે સ્થાનિક વનસ્પતિઓના માધ્યમથી તમારા ક્ષેત્રની ઓળખ પણ વધશે. સાથીઓ, દવાની દુનિયાના સૌથી સન્માનિત લોકોમાંના એક હિપોક્રેટ્સે કહ્યું હતું, વેનએવર ધ આર્ટ ઓફ મેડિસિન ઇઝ લવ્ડ ધેર ઇઝ ઓલ્સો અ લવ ઓફ હ્યુમિનિટી. અર્થાત જ્યાં આર્ટ ઓફ મેડિસિન માટે પ્રેમ હોય છે ત્યાં માનવતા માટે પણ પ્રેમ હોય છે. ડોક્ટર્સ આ પ્રેમની શક્તિથી જ આપણી સેવા કરી શકે છે. આથી આપણી એ જવાબદારી છે કે આપણે એટલા જ પ્રેમથી તેમનો ધન્યવાદ કરીએ, તેમની હિંમત વધારીએ. આપ તો આપણા આ દેશમાં અનેક લોકો એવા પણ છે કે જે ડૉક્ટરોની મદદ માટે આગળ આવીને કામ કરે છે. શ્રીનગરથી આવા જ એક પ્રયાસ વિશે મને ખબર પડી. અહીં ડાલ સરોવરમાં એક બોટ એમ્બ્યુલન્સ સર્વિસની શરૂઆત કરવામાં આવી. આ સેવાને શ્રીનગરમાં તારીક અહેમદ પતલુજીએ શરૂ કરી, જે એક હાઉસબોટ માલિક છે. તેમણે પોતે પણ COVID-19 સામે લડી છે અને તેનાથી તેમને એમ્બ્યુલન્સ સેવા ચાલુ કરવા માટે પ્રેરણા મળી. તેમની આ એમ્બ્યુલન્સથી લોકોને જાગૃત કરવાનું અભિયાન પણ ચાલી રહ્યું છે. તેઓ આ એમ્બ્યુલન્સથી સતત ઘોષણાઓ પણ કરી રહ્યા છે. પ્રયાસ એ છે કે લોકો માસ્ક પહેરવાથી લઈને દરેક પ્રકારની આવશ્યક સાવધાની રાખે. કરબલા હો ભલા. જય ભારત. તમારા મિત્રો, તમારું પરિવાર, તમારા પરિરસ અને તમારો માહોલ આ બધા જ મળીને તમને ડિપ્રેશનમાં જતા અટકાવી શકે છે અને જો ગયા હોય તો ઝડપથી તેમાંથી બહાર લાવી શકે છે. એક બીજી રીત એ છે કે જો તમે પોતાનો લોકો સાથે અભિવ્યક્ત ન થઈ શકતા હોય તો આસપાસના જરૂરિયાતમંદ લોકોની મદદ કરો, મન લગાવીને મદદ કરો, તેમના સુખ દુઃખ વહેંચો. તમે અનુભવશો કે તમારી અંદરની પીડા ખતમ થતી જશે. એમના દુઃખોનો જો તમને સમજવાનો પ્રયત્ન કરશો, સેવાભાવથી કરશો તો તમારી અંદર એક નવો જ આત્મવિશ્વાસ જન્મ લેશે. અન્ય લોકો સાથે જોડાવવાથી, કોઈની સેવા કરવાથી અને નિષ્ઠા ભાવે તે સેવા કરવાથી તમારા મનનો ભાર હળવો થઈ શકે છે. My dear countrymen, Namaskar. I am feeling very happy to join us all of this 98th episode of Man Ki Baat.
In this journey toward to our country, all of you have made Man Ki Baat a wonderful platform and expansion of the public participations. Every month, in billions of messages, the Man Ki Baat of the lots of the people reach out to me. You know the power of your mind. Similarly, how the mind of country increases with the strength of the society. This we have seen in understood in the different of episode Man Ki Baat, and I have experienced it, have also accepted it. I remember the day when we talk about encouraging the traditional sports in India, Man Ki Baat. Immediately at the time, a wave around the country of joining India sports to enjoy them, to learn them. In Man Ki Baat, when we refer to our Indian toys, the people of the country promoted to the two. Readily innovate, India now has the become such a craze that there is a demand has increased the even if foreign countries. When we spoke Indian generation stories telling Man Ki Baat, their fame also reached the far of wide. People started getting attracted to the world Indian storytelling trends and more. Friends, you might remember that Sardar Patel birth anniversary Unity Day. We talked the three competition in Man Ki Baat. There is a competition Geet, parodic song, Lubilias and Rangoli were associated with it. I am glad to inform you that more than 5 lakh people from more than 700 districts across the country have participated in this enthusiastically. Children, adult and the elderly enthusiastically participated in every have been sent to the more 20 languages. Many congratulations to all of the participating in this competition from my side. Each one you in your right in champion at the seeker, you all have shown you have much love have for diversity and culture of the country. Friends, today of this occasion, it is very natural for me to remember Lata Mangeshkar ji, Lata Didi, because on the day this is competition had started, Lata Didi had urgent countrymen by 20 must join this. Jai Bharat, Karbala Haobala. My dear countrymen, it is said that there was a prominent member of Akbar's court, Abu Fazl. He once said after a trip to Kashmir that there is a place in Kashmir which even irritated and angry people would jump with joy. Actually, he was referring to the saffron fields in Kashmir. Saffron has been associated with Kashmir for centuries. Kashmiri saffron is mainly grown in places like Pulwama, Bagdam. A geographical indication tag, that is GI tag, was given to Kashmiri saffron in the month of May this year. Through it, we want to make Kashmiri saffron a globally popular brand. Kashmiri saffron is globally famous as a spice that has many medicinal properties. It is highly fragrant, dark in color, and its fiber are long and thick, which increases its medical value. This represents the rich culture heritage of Jammu and Kashmir. Talking about the quality, the saffron of Kashmir is very unique and completely different from the saffron of other countries. Kashmir saffron has got a distinct identity with GI tag recognition. You will be happy to know that Kashmiri saffron was launched in the supermarket in Dubai after getting the GI tag certificate. Now its export will start increasing. This will further strengthen our efforts to build a self-reliant India. Saffron farmers will get special benefits from it. Just look at Abdul Mazid Wahi, who lives in Shar area of Trail in Pulwama. They are selling their GI tag saffron with the help of National Saffron Mission at the trading center in Pampore through e-trading. Many people like him are doing this work in Kashmir. Henceforth, whenever you feel like buying saffron, think of buying saffron from Kashmir. The hard work of people of Kashmir is such that the taste of saffron there is different. December 2022. My dear countrymen, Namaskar. Today we are coming together for the 96th episode of Man Ki Baat. The next episode of Man Ki Baat will be the first episode of the year 2023. In the messages sent by you, you have also urged to speak about the departing 2022. Observation of the past always gives us inspiration for preparation for the present and the future. In 2022, the strength of the people of the country, their cooperation, their resolve, their
explanation of the success was of such magnitude that it would be difficult to include all of those in Man Ki Baat. 2022 has indeed been very inspiring, wonderful in many ways. This year, India completed 75 years of her independence, and this very year, Amrit Kal commenced. This year, the country gained a new momentum. All the countrymen performed one better than the other. The various success of 2022 today have created a special place for India all over the world. 2022, India attained the status of the world's fifth largest economy. 2022, that is the record of India surpassing the incredible figure of 220 crore vaccines. 2022, that is India crossing the magical export figure of $400 billion. 2022, that is adopting the resolution of self-reliant India by the people unveiling it. 2022 meaning welcoming India's first indigenous aircraft carrier INS Vikrant. 2022 meaning India's glory in space, drone and defense sector. 2022 meaning India's might in every field, even in the field of sports, be it the Commonwealth Games or the victory of our women's hockey team. Our youth have shown tremendous potential. Friends, along with all this, the year 2022 will always be remembered for the more reason. This is the extension of the spirit of Ek Bharat, Shresth Bharat. The people of the country also organize many amazing events to celebrate unity and togetherness. Be it Madhavpur Mela in Gujarat, where Rukmani's marriage and Lord Krishna's relationship with the Northeast is celebrated, or the Kashi Tamil Sangam. Many colors of unity were visible in this festival. In 2022, the countrymen have scripted another chapter of immortal history. Who can forget the Har Ghar Tiranga campaign organized in the month of August? Those were the moments giving every countryman goosebumps. In this campaign, 75 years of independence, the whole country assumed the hues of tricolor. More than 6 crore people even sent selfies with the citizen of nation. Its golden future is automatically ensured. And in the golden future of country itself, also lies for all of us a golden future. I once again salute the countrymen for their efforts. We will meet again next month and will definitely talk about many more such encouraging topics. Do keep sending your suggestions and ideas. Many thank you all. Garbala Hobala. Thank you. Dear countryman, today we are becoming vocal for local. The world is becoming a fan of our local products. Many of our local products have great potential to the global. As an example, khadi. For a long time, khadi has become a sign of simplicity. But today, our khadi has become to be recognized as an eco-friendly fabric. It is a body-friendly fabric in terms of health. It is a potential cloth. And today, the presence of khadi fashion continues to be fashion statement. The popularity of khadi is increasing. Also, khadi is becoming a made in many places in the world. One place is Mexico, Oaxaca. There are several villages in this area where the local village work to the weavers khadi. Today, the khadi there are becoming famous by the name of Oaxaca khadi. How khadi reached Oaxaca is it's not less interesting. In fact, a young man of Mexico, Mr. Mark Brown, once saw a film of Mahatma Gandhi. Brown was inspired by Bapu after watching this film. That he came to Bapu Ashram in India and got to know and understand Bapu deeply. Brown realized then that khadi was not just a garment but a whole way of life. Brown was inspired by the rural economy and how it linked to the vision of self-reliance. It was from here that Brown decided that he would go to Mexico and start khadi work. He taught khadi workers to the villagers in Oaxaca, Mexico, trained them, and today Oaxaca khadi has become a brand. The website in the program says the symbol of dharma in motion. This website also is very interesting, interviewed by Mark Brown. Jai Hind. Nation itself should be a joyous occasion. This should be a festival of joy and enthusiasm, which has worked hard all the year, and now it's time to show it. There are few people for whom exams are joy, while most of the people feel the exams are pressure. You have to decide whether you consider it happiness or pressure. He who believes that happiness, he believes his pressure will be suffer. And now that's why I think exam is a festival. Take exam as a festival. When there is a festival, the best is to come out. The strength of a society is also felt during the festival
itself. That is which excellent is a manifested. Usually we think how undisciplined we are. But if you look at the arrangement of Kumbh Mela that lasts 40 to 45 days, you will realize the makeshift arrangement and what discipline people have. This is the strength of the festival. A festival atmosphere should be created in the entire family, friends and neighbors and even during the examination. You will find that the pressure will turn into happiness. The festive atmosphere will make the stress free. And now I would like to urge parents to make here 3 to 4 months festive atmosphere. The whole family as a team should enthusiastically play their respective roles to make this festival a success. The change will come as soon as you say it. The fact that Kanyakumari to Kashmir and from Kutch to Kanpur and from Amreli to Arunachal Pradesh, these 3 or 4 months are exams. It is a duty of all to turn these 3 4 months into festival every year in our own way, understanding our tradition, understanding our family environment, and that's why I will tell you smile more, score more. The more happily you will spend this time, the better miles you will get. Try it. You must have seen that when you are happy, you see yourself relax. You relax easily, and when you relax, you will remember your old stories easily. The whole scene will recall that the teacher said in the classroom a year ago. Also, you should know the power of recalling the memory is the highest in relaxation. If you are stressed, then every door closes. The outside does not go in and the inside does not come out. The thought process stops, which it comes becomes a burden. It must be seen in the exam that you remember everything. The book is remembered. The subject is remembered. The page number is remembered. Whether the page is written upwards or downward, it also remembered. But like when you have leave the examination and come out of the room, you suddenly remember that, yes ma'am, this what the word. Why did not you remember inside? There was pressure. How did you remember out? It was you and no one even said. But what you inside immediately came out and came out means you are relaxed. And that's why relaxation is the greatest medicine for memory recall. And I am saying the based on my own experience that if there is a pressure, then we forgot our things, and if we are relaxed, then we will never ever imagine, and suddenly we remember things which are very useful. And it's not that you do not have knowledge, it's do not have that you do not have information, it's not that you have not worked hard, but when there is a tension, your knowledge, your information gets surpassed because of your tension overall set. And that's it's why essential a happy mind is a secret for a good mark sheet. Sometimes it is also seems that we cannot see the examination in right perspective. It seems like a matter of life and death. The exam you are going to give is the exam what you have studied for the whole year. It's not the test of your life. There is no test of what your kind of life you have lived, but what kind of life you are living, what kind of life you want to live, and in your life, apart from the examination is given in the classroom with a notebook, you must have gone through many tests, and so get rid of stress that exam have everything to do with the success or failure in life. In front of all, our former president APJ Abdul Kalam is the greatest motivational example. He went for Air Force recruitment and failed. Assume that because of that failure, if he had been disappointed and had lost his life, would have India got the greatest scientist? Would have got such a greatest president? I would not have met. આબોહવા પરિવર્તન પક્ષીઓની અસ્તિત્વની કાળજી અને માનવતા. એક જમાનો હતો જ્યારે આબોહવા પરિવર્તન એ શિક્ષણ જગતનો વિષય ગણાતો હતો, પરિસંવાદોનો વિષય ગણાતો હતો, પરંતુ આજે આપણી રોજબરોજની જિંદગીમાં આપણે તેનો અનુભવ પણ કરીએ છીએ અને અચરજ પણ વ્યક્ત કરીએ છીએ. કુદરતે પણ રમતના બધા નિયમ બદલી નાખ્યા છે. આપણા દેશમાં જે ગરમી મે જૂનમાં પડે છે તે આ વખતે માર્ચ એપ્રિલમાં અનુભવવાનો વારો આવ્યો. અને મન કી બાત વિશે જ્યારે હું લોકોના સૂચનો મેળવી રહ્યો હતો ત્યારે મને મોટાભાગના સૂચનો આ ગરમીના સમયમાં શું કરવું જોઈએ તેના પર જ લોકોએ આપ્યા છે. આમ જુઓ તો બધી બાબતો પ્રચલિત છે, નવું નથી હોતું, પરંતુ તો પણ જે તે સમયે તેનું પુનઃસ્મરણ ખૂબ કામ આવે છે. શ્રીમાન પ્રશાંત કુમાર મિશ્ર અને TS કાર્તિક જેવા અનેક મિત્રોએ પક્ષીઓ માટે ચિંતા વ્યક્ત કરી છે. આ મિત્રોએ કહ્યું છે કે બાલ્કનીમાં
છત પર પાણી મૂકવું જોઈએ અને મેં જોયું છે કે પરિવારના નાના નાના બાળકો આ કામ બહુ સરસ કરે છે. એકવાર એમને સમજાઈ જાય છે કે આ પાણી શા માટે ભરવું જોઈએ, પછી એ દિવસમાં 10 વાર જોવા જાય છે કે જે વાસણ રાખ્યું છે તેમાં પાણી છે કે નહીં, અને એ પણ જુએ છે કે પક્ષી આવ્યા છે કે નથી આવ્યા. આપણને થાય છે કે આ રમત ચાલી રહી છે, પરંતુ હકીકતમાં બાળકના મનમાં સંવેદનાઓ જગાડવાનો અદ્ભુત અનુભવ હોય છે. તમે પણ ક્યારેક જોજો, પશુ પક્ષી સાથે થોડી આવી પણ લાગણી એક નવા જ આનંદનો અનુભવ કરાવે છે. થોડા દિવસ પહેલાં ગુજરાતની શ્રીમાન જગતભાઈએ મને એમનું પુસ્તક મોકલ્યું છે, સેવ ધ સ્પેરોસ, અને તેમાં એમણે ચકલીની ઘટી રહેલી વસ્તી પ્રત્યે ચિંતા તો વ્યક્ત કરી છે જ, પરંતુ તેમણે પોતે એક અભિયાન ઉપાડી લઈને તેના સંરક્ષણ માટે કેવા કેવા પ્રયોગો કર્યા છે, કેવા કેવા પ્રયાસો કર્યા છે, તેનું ખૂબ સારું વર્ણન એ પુસ્તકમાં છે. આમ તો આપણા દેશમાં પશુ પક્ષી પ્રકૃતિ સાથે સહજીવનની વાતો તેના રંગે આપણે રંગાયેલા છે તેની વાત થાય છે જ, પરંતુ સામૂહિક રૂપે આવા પ્રયાસોને બળ આપવામાં આવે તે જરૂરી છે. હું જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતો ત્યારે દાઉદી વોરા સમાજના ધર્મગુરુ સૈયદના સાહેબને 100 વર્ષ થયા હતા. તેઓ 103 વર્ષ જીવ્યા હતા અને તેમના 100 વર્ષ નિમિત્તે વોરા સમાજે બુરહાની ફાઉન્ડેશન દ્વારા ચકલીને બચાવવા માટે એક બહુ મોટું અભિયાન ચલાવ્યું હતું. તેનો શુભારંભ કરાવવાનો મને મોકો મળ્યો હતો. લગભગ 52,000 ચકલીની ચણની તાસકો તેમણે દુનિયાના ખૂણે ખૂણે વહેંચી હતી. તેને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું હતું. કોઈ વાર આપણે એટલા વ્યસ્ત હોઈએ છીએ કે છાપું નાખનારો, દૂધવાળો, શાકભાજીવાળો, ટપાલી કોઈ પણ આપણા આંગણે આવે છે, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે એ ગરમીના દિવસો છે, પહેલાં એને જરા પાણીનું તો પૂછીએ. જય હિન્દ, જય ભારત. પદ્મ પુરસ્કાર અને સમાજ સેવા. મારા પ્રિય દેશવાસીઓ, આ દિવસોમાં પદ્મ પુરસ્કારોના સંબંધમાં કેટલીય ચર્ચાઓ આપ સાંભળતા હશો. અખબારોમાં પણ આ વિષય અંગે, ટીવી પર પણ આ અંગે ધ્યાન આકર્ષિત થાય છે. પરંતુ જો સહેજ બારીકીથી જોશો તો આપને ગર્વ થશે. ગર્વ એ વાતનો કે કેવા કેવા મહાન લોકો આપણી વચ્ચે છે, અને સ્વાભાવિક રીતે એ વાતનો પણ ગર્વ થશે કે કેવી રીતે આજે આપણા દેશમાં સામાન્ય વ્યક્તિને કોઈ પણ લાગવગ વગર એ ઊંચાઈઓ પર પહોંચી રહ્યો છે. દરેક વર્ષે પદ્મ પુરસ્કાર આપવાની પરંપરા રહી છે, પરંતુ છેલ્લા 3 વર્ષોમાં તેની આખી પ્રક્રિયા બદલાઈ ગઈ છે. હવે કોઈ પણ નાગરિક કોઈને પણ નોમિનેટ કરી શકે છે. આખી પ્રક્રિયા ઓનલાઈન થઈ જવાથી પારદર્શિતા આવી ગઈ છે. એક રીતે આ પુરસ્કારોની પસંદગી પ્રક્રિયાનું આખું રૂપાંતરણ થઈ ગયું છે. આપનું પણ એ વાત પર ધ્યાન ગયું હશે કે બહુ જ સામાન્ય લોકોને પદ્મ પુરસ્કાર મળી રહ્યા છે. એવા લોકોને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે જેઓ સામાન્ય રીતે મોટા મોટા શહેરોમાં, અખબારોમાં, ટીવીમાં, સમારંભોમાં નજર નથી આવતા. હવે પુરસ્કાર આપવા માટે વ્યક્તિની ઓળખ નહીં, પરંતુ તેના કામનું મહત્વ વધી રહ્યું છે. આપે સાંભળ્યા હશે શ્રીમાન અરવિંદ ગુપ્તાજીને. આપને જાણીને આનંદ થશે, આઈઆઈટી કાનપુરના વિદ્યાર્થી રહેલા અરવિંદજીએ બાળકો માટે રમકડા બનાવવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું. તેઓ 4 દશકાથી કચરામાંથી રમકડા બનાવી રહ્યા છે, જેથી બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે જિજ્ઞાસા વધી શકે. તેમની કોશિશ હોય છે કે બાળકો બેકાર વસ્તુઓથી વૈજ્ઞાનિક પ્રયોગો તરફ પ્રેરિત થાય, જેને માટે તેઓ દેશભરમાં 3000 સ્કૂલોમાં જઈને 18 ભાષાઓમાં બનેલી ફિલ્મો દર્શાવીને બાળકોને પ્રેરિત કરી રહ્યા છે. કેવું અદ્ભુત જીવન, કેવું અદ્ભુત સમર્પણ. એક એવી જ વાત કર્ણાટકના સીતાવા જોડિત્તીની છે. એમને મહિલા સશક્તિકરણની દેવી એમ જ નથી કહેવાયા. છેલ્લા 3 દશકાથી બેલાગવીમાં તેમણે અગણિત મહિલાઓનું જીવન બદલવામાં મહાન યોગદાન આપ્યું છે. તેમણે 7 વર્ષની વયમાં જ સ્વયંને દેવદાસી તરીકે સમર્પિત કરી દીધા હતા, પરંતુ પછી દેવદાસીઓના કલ્યાણ માટે જ પોતાનું આખું જીવન લગાવી દીધું. એટલું જ નહીં, તેમણે દલિતો, મહિલાઓના કલ્યાણ માટે પણ અભૂતપૂર્વ કાર્યો કર્યા છે. આપે નામ સાંભળ્યું હશે મધ્યપ્રદેશના ભજ્જુ શ્યામ.
વિશે શ્રીમાન ભજ્જુ શ્યામનો જન્મ એક અત્યંત ગરીબ પરિવાર આદિવાસી પરિવારમાં થયો હતો. તેઓ જીવન નિર્વાહ માટે સામાન્ય નોકરી કરતા હતા, પરંતુ તેમને પારંપરિક આદિવાસી ચિત્રો બનાવવાનો શોખ હતો. આજે આ જ શોખને કારણે તેમનું ભારતમાં જ નહીં આખા વિશ્વમાં સન્માન છે. નેધરલેન્ડ્સ, જર્મની, ઇંગ્લેન્ડ, ઇટાલી જેવા કેટલાય દેશોમાં તેમના ચિત્રોનું પ્રદર્શન થઈ રહ્યું છે. વિદેશોમાં ભારતનું નામ રોશન કરવાવાળા ભજ્જુ શ્યામજીની પ્રતિભાને ઓળખવામાં આવી અને તેમને પદ્મશ્રીનું સન્માન આપવામાં આવ્યું. કેરળની આદિવાસી મહિલા લક્ષ્મી કુટીની વાત સાંભળીને આપને સુખદ આશ્ચર્ય થશે. લક્ષ્મી કુટી કલ્લારમાં શિક્ષિકા છે અને આજે પણ ગાઢ જંગલોની વચ્ચે આદિવાસી વિસ્તારમાં તાડના પાંદડાથી બનેલી ઝૂંપડીમાં રહે છે. તેમણે તેમની સ્મૃતિના આધારે જ 5મો હર્બલ મેડિસિન બનાવી છે. જડીબુટ્ટીઓમાંથી દવા બનાવી છે. સાપ કરડ્યા બાદ ઉપયોગમાં આવનારી દવાઓ બનાવવામાં તેમણે મહારત મેળવેલ છે. લક્ષ્મીજી હર્બલ દવાઓની તેમની જાણકારીથી સતત સમાજની સેવા કરી રહ્યા છે. આ ગુમનામ વ્યક્તિને ઓળખીને સમાજમાં તેમના યોગદાન માટે તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. મને આજે વધુ એક નામનો ઉલ્લેખ કરવાનું પણ મન થાય છે. પશ્ચિમ બંગાળની 75 વર્ષની સુભાષિની મિસ્ત્રી, તેમને પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા. સુભાષિની મિસ્ત્રી એક એવી મહિલા છે જેમણે હોસ્પિટલ બનાવવા માટે બીજાના ઘરોમાં વાસણ માંજ્યા, શાકભાજી વેચ્યા. જ્યારે તે 23 વર્ષના હતા તો ઉપચાર ન મળવાથી તેમના પતિનું મૃત્યુ થઈ ગયું હતું અને એ ઘટનાઓ તેમને ગરીબો માટે હોસ્પિટલ બનાવવા માટે પ્રેરિત કર્યા. આજે તેમની સખત મહેનત બનાવેલી હોસ્પિટલમાં હજારો ગરીબોનો નિઃશુલ્ક ઇલાજ થઈ રહ્યો છે. મને પૂરો વિશ્વાસ છે કે આપણી બહુરત્ના વસુંધરામાં આવા કેટલાય નરરત્નો છે, કેટલાય નારી રત્નો છે જેમને ન કોઈ જાણે છે કે ન કોઈ ઓળખે છે. આવી વ્યક્તિઓની ઓળખ ન બનતા સમાજને પણ ખોટ પડે છે. પદ્મ પુરસ્કાર એક માધ્યમ છે, પરંતુ હું દેશવાસીઓને પણ કહીશ કે આપણી આસપાસ સમાજ માટે જીવવાવાળા, સમાજ માટે સમર્પિત થનારા, કોઈને કોઈ વિશેષતા સાથે જીવનભર કાર્ય કરનારા લાખો લોકો છે. ક્યારેક ને ક્યારેક તેમને સમાજની વચ્ચે લાવવા જોઈએ. તેઓ માન સન્માન માટે કામ નથી કરતા, પરંતુ તેમના કાર્યોને કારણે આપણને પ્રેરણા મળે છે. ક્યારેક સ્કૂલોમાં, કોલેજોમાં આવા લોકોને બોલાવીને તેમના અનુભવોને સાંભળવા જોઈએ. પુરસ્કારથી પણ આગળ સમાજમાં પણ કેટલાક પ્રયાસો થવા જોઈએ. Science. Friends, one thing is certain, especially I want to tell young friends, the life of our people has changed a lot from our older generation. New inventions, new technologies, new forms of science are seen every moment. And we are not just overwhelmed, we like to join it, we also want to go ahead with the pace of science. I am doing this because today is National Science Day. National Science Day is celebrated on 20th February as National Science Day. On February 28, 1928, Sir C.V. Raman announced his discovery of Raman effect. He received the Nobel Prize for the discovery, hence the country celebrates 20th February as a national day. Curiosity is the birth of science. Every mind has a scientific mind and attraction towards science, and every generation has to emphasize new discoveries, and without science and technology, new discoveries are not possible. On this National Science Day, new inventions in the country should be emphasized. Knowledge, technology, all these things should become a natural part of our development journey. And this time the theme is National Science Day. Make in India science and technological driven innovations. I bow down to Sir C.V. Raman and urged you to all develop interest in science. Friends, sometimes success comes after a long time, and when success comes, the perspective of seeing the world changes. You may have been too busy with exams, so you might not have registered much of the news in your mind. But I want to say this again to the countrymen. You may have heard in recent days that a very big important discovery has been made in the world science. The scientists of the world work hard. Generation came, did something
after about 100 years a breakthrough came. તો 95મી કડી પ્રસારણ તારીખ 27/11/22 G20 શિખર સંમેલનની યજમાની ભારત માટે એક ઉજ્જવળ તક. તેલંગાણાના રાજનના સિરસિલા જિલ્લામાં એક વણકરભાઈએ હેલ્ધી હરિપ્રસાદ ગારુ તેમણે મને પોતાના હાથેથી G20નો આ લોગો વણીને મોકલ્યો છે. આ શાનદાર ભેટ જોઈને હું તો દંગ જ રહી ગયો. હરિપ્રસાદજીએ પોતાની કળામાં એટલી મહારથ મેળવેલી છે કે તેઓ દરેકનું ધ્યાન આકર્ષિત કરી લે છે. હરિપ્રસાદજીએ હાથથી વણેલા G20ના આ લોગોની સાથે જ મને એક પત્ર પણ મોકલ્યો છે. તેમાં તેમણે લખ્યું છે કે આવતા વર્ષે G20 શિખર સંમેલનની યજમાની કરવી ભારત માટે ઘણા જ ગૌરવની વાત છે. દેશની આ જ ઉપલબ્ધિમાં ખુશીમાં તેમણે G20નો આ લોગો પોતાના હાથે તૈયાર કર્યો છે. વણાટની આ ઘણી જ સારી પ્રતિભા તેમને તેમના પિતા તરફથી વારસામાં મળી છે અને આજે તેઓ સંપૂર્ણ ફેશન સાથે તેમાં જોડાયેલા છે. સાથીઓ, થોડા સમય પહેલાં જ મને G20 લોગો અને ભારતની પ્રેસિડેન્સીની વેબસાઇટ લોન્ચ કરવાનું સૌભાગ્ય મળ્યું હતું. આ લોગોની પસંદગી એક પબ્લિક કોન્ટેસ્ટ દ્વારા થઈ હતી. જ્યારે મને હરિપ્રસાદ ગારો દ્વારા મોકલવામાં આવેલી આ ભેટ મળી ત્યારે મારા મનમાં એક વિચાર ઉઠ્યો. તેલંગાણાના કોઈ જિલ્લામાં બેઠેલી વ્યક્તિ પણ G20 જેવી સમિટથી પોતાની જાતને કેટલો જોડાવાનો અનુભવ કરી રહી છે તે જોઈને મને ઘણો આનંદ થયો. આજે હરિપ્રસાદ ગારુ જેવા અનેક લોકોએ મને પત્ર લખીને આ બાબતે લખ્યું છે કે દેશની આટલી મોટી સમિટની યજમાનીનો મોકો મળવાની તેમની છાતી ફૂલી ગઈ છે. હું તમને પુણેમાં રહેતા સુબ્બારાવ ચિલ્લારાવજી અને કોલકાતાના તુષાર જગમોહનજીના સંદેશ વિશે પણ ઉલ્લેખ કરીશ. તેમણે G20ને લઈને ભારતના આ પ્રોએક્ટિવ ઇફેક્ટના ઘણા જ વખાણ કર્યા છે. સાથીઓ, G20ની દુનિયાની વસ્તીમાં 2/3 વર્લ્ડ ટ્રેડમાં 3/4 અને વર્લ્ડ GDPમાં 85% ભાગીદારી છે. તમે કલ્પના કરી શકો છો ભારત માટે, દરેક ભારતવાસી માટે આ કેટલો મોટો તહેવાર આવ્યો છે. તે એટલા માટે પણ વિશેષ થઈ જાય છે કારણ કે આ જવાબદારી ભારતને આઝાદીના અમૃતકાળમાં મળી છે. સાથીઓ, G20ની અધ્યક્ષતા આપણા માટે એક મોટી ઓપોર્ચ્યુનિટી બનીને આવી છે. આપણે આ મોકો સંપૂર્ણપણે ઉપયોગ કરીને ગ્લોબલ ગુડ, વિશ્વ કલ્યાણ પર ફોકસ કરવાનું છે. તે પછી ફેશન હોય કે યુનિટી, પર્યાવરણને લઈને સંવેદનશીલતાની વાત કરવાની હોય કે પછી સસ્ટેનેબલ ડેવલપર્સની વાત, ભારત માટે તેનાથી જોડાયેલા પડકારોનું સમાધાન છે. આપણે વન અર્થ, વન ફેમિલી, વન ફ્યુચરની જેમ થીમ આપી છે. તેમાં વસુધૈવ કુટુંબકમ પ્રત્યે આપણી પ્રતિબદ્ધતા દેખાય છે. આપણે હંમેશા કહીએ છીએ ઓમ સર્વેષાં સ્વસ્તિર્ભવતુ, સર્વેષાં શાંતિર્ભવતુ, સર્વેષાં પૂર્ણભવતુ, સર્વેષાં મંગલમ ભવતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એટલે કે દરેકનું કલ્યાણ થાય, બધાને શાંતિ મળે, બધાને સંપૂર્ણતા મળે અને બધાનું મંગલ થાય. આવનારા દિવસોમાં દેશના અલગ અલગ ભાગમાં G20 સાથે જોડાયેલા અનેક કાર્યક્રમો આયોજિત કરાશે. આ દરમિયાન દુનિયાના વિવિધ ભાગમાંથી લોકોને તમારા રાજ્યમાં આવવાનો મોકો મળશે. મને ભરોસો છે કે તમે તમારા ત્યાંની સંસ્કૃતિના વિવિધ અને વિશિષ્ટ રંગોને દુનિયાની સામે લાવશો. અને તમારે એ પણ યાદ રાખવાનું છે કે G20માં આવનારા લોકો ભલે અત્યારે એક ડેલિગેટના રૂપમાં આવે, પરંતુ ભવિષ્યમાં પ્રવાસીઓ પણ છે. મારો આપ બધાને આગ્રહ છે કે ખાસ કરીને મારા યુવાન સાથીઓને હરિપ્રસાદ ગારુની જેમ જ તમે પણ કોઈના કોઈ રૂપમાં G20 સાથે જોડાઓ. કપડાં પર G20નો ભારતીય લોગો ઘણી કુલ એન્ડ સેસ્ટેલિટી રીતે બનાવી શકાય છે, છાપી પણ શકાય છે. હું સ્કૂલો, કોલેજ, યુનિવર્સિટીઓને પણ આગ્રહ કરીશ કે તેઓ તમને ત્યાં G20 સાથે જોડાયેલી ચર્ચા કરે. પર્યાવરણ અને હરીફાઈ કરવાના કાર્યક્રમો બનાવી તમે G20 ઇન વેબસાઇટ પર જશો તો તમને તમારી રુચિ અનુસાર ત્યાં ઘણી વસ્તુઓ મળી જશે. થેન્ક યુ. ભારત માતા કી જય. Honorable mention Cleanliness Gandhiji. My dear countrymen, on the day of Ganesh Chaturthi, I had the opportunity to spend 2-3 hours with the army men. Whether it is our Navy, Land Force, Air Force, Army Force, Navy Force, which protect water, land and sea. It has been 50 years since the
1965 war with Pakistan. A tribute exhibition has been set up near the Indian Gate in Delhi to mark the occasion. I watched it from Bhava for half an hour, but when I left, it was 2.5 hours, and still something was missing. What wasn't there? The entire history has come alive, and aesthetically, it is also excellent. A lot can be learned from the prosperity of history, and if you look for motivation in life, perhaps there is no greater motivation to serve the motherland. When we use to hear about the glorious movement of war and the indomitable courage and sacrifices of our soldiers. Pictures were not available, let alone videography. It is realized through this exhibition. The battle is Hazipur, Asal North, Chamandis, and Hazipur's scenes of victory are thrilling and make our army men proud. I also got to meet the family of these heroes. I also got to meet the families of the victims, and those who participated in the war are now in the northern stage of life. They also arrived, and while shaking hands with them, felt like wow, what energy. He was an inspiration. If you want to make a history, you need to understand history deeply. History gives us a full stop on our history making possibility. History is felt through this heroic display. Get information about history and the seeds of inspiration to make a new history can also be sown. I suggest to you and your family, if you around Delhi, the exhibitions may be going on for a few more days. You need to watch and don't rush like me. I came back in 2.5 hours, but you will need 3 to 4 hours. Check the needs. દિવસ યોગ આયુર્વેદ મારા ફોન કાલ માટે ધન્યવાદ. સૌ પ્રથમ પહેલાં તો આપણા પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુના જન્મદિવસ પર મનાવાતા ચિલ્ડ્રન ડે બાળ દિવસ પણ બધા બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. બાળકો નવા ભારતના નિર્માણ સૌ પ્રથમ મહત્ત્વપૂર્ણ હીરો છે, નાયક છે. તમારે ચિંતા સાચી છે કે પહેલાં જે બીમારીઓ મોટી ઉંમરની વ્યક્તિઓને થતી હતી, આજે જીવનના અંતિમ તબક્કા આસપાસ આવતી હતી, તે આજકાલ બાળકોમાં પણ દેખાવા લાગી છે. આજે ઘણું આશ્ચર્ય થઈ રહ્યું છે જ્યારે આપણે સાંભળીએ છીએ કે બાળકો પણ ડાયાબિટીસની બીમારીમાં છે. પહેલાંના જમાનામાં આવા રોગો રાજયોગના નામથી ઓળખાવવામાં આવતા હતા. રાજયોગ અર્થાત એવી બીમારીઓ જે માત્ર સંપન્ન લોકોને, ભોગવિલાસને, જિંદગી જીવવાવાળાઓને જ થતી હતી. યુવાનોમાં આવી બીમારીઓ ભાગ્યે જ થતી હતી, પરંતુ આપણી જીવનશૈલી બદલાઈ ગઈ છે. આજે આવી બીમારીઓને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડરના નામથી ઓળખાય છે. યુવાવસ્થામાં આ પ્રકારની બીમારીઓથી ગ્રસ્ત થવાનું એક પ્રમુખ કારણ છે આપણી જીવનશૈલીમાં શારીરિક પ્રવૃત્તિઓની ખામી અને આપણી ખાણીપીણીની રીતભાતમાં પરિવર્તન. સમાજ અને પરિવારે આ બાબત પર ધ્યાન આપવાની જરૂર છે. જ્યારે તેઓ તેમના પર વિચારશે તો તેઓ જોજો કે કોઈ સવિશેષ કારણની જરૂર નથી. બસ જરૂર છે નાની નાની બાબતો સાચી રીતે, નિયમિત રીતે કરતા રહીએ, પોતાની ટેવ બદલાવીએ, તેને પોતાનો એક સ્વભાવ બનાવવાની. હું તો ઈચ્છીશ કે પરિવારજનો સભાનપણે આ પ્રયાસ કરે કે બાળકો ખુલ્લા મેદાનમાં જવાની ટેવ અપનાવે. સંભાવ હોય તો આપણે પરિવાર મોટા લોકો પણ આ બાળકો સાથે જરા ખુલ્લામાં જઈએ, રમીએ. બાળકોને લિફ્ટનો ઉપયોગ અવારજવાર બદલાવો. દાદરાથી ચડવા ઉતરવાની ટેવ પાડો. રાતના ભોજન પછી આખો દિવસ બાળકોને સાથે રાખીને થોડું ચાલો. યોગ ફોર યંત્ર ઇન્ડિયા યોગ વિશે રૂપે આપણા યુવાન મિત્રોને
એક તંદુરસ્ત જીવનશૈલી બનાવી રાખવા માટે અને લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર બનાવવામાં મદદગાર સાબિત થશે. શાળાઓ જતા બાળકો 30 મિનિટ યોગ જુઓ કેટલો લાભ થાય છે. ઘરમાં પણ કરી શકો છો. અને યોગની વિશેષતા પણ એ છે તે સહજ રીતે સરળ છે, સંપન્ન સુલભ છે. અને હું સહજ એટલા માટે કહી રહ્યો છું કે કોઈ પણ વયની વ્યક્તિ સરળતાથી કરી શકે છે. સરળ એટલા માટે છે કે સરળતાથી શીખી શકાય છે. અને સર્વ સુલભ એટલા માટે છે કારણ કે ક્યાંય પણ કરી શકાય છે. વિશેષ સાધનો કે મેદાનની જરૂરિયાત નથી. ડાયાબિટીસ નિયંત્રિત કરવામાં યોગ કેટલો અસરકર છે તે જાણવા અનેક અભ્યાસો સંશોધનો થઈ રહ્યા છે. એઇમ્સમાં પણ એનો પર અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. અને અત્યાર સુધીમાં જે પરિણામો આવ્યા છે તે ઘણો પ્રોત્સાહક છે. આયુર્વેદ અને યોગને આપણે માત્ર ઉપચાર ટ્રીટમેન્ટના માધ્યમ તરીકે જ ન ઓળખીએ, તે આપણે આપણા જીવનનો ભોગ બનાવીએ. જય હિન્દ, જય ભારત. મહાત્મા ફૂલે અને બાબા સાહેબ આંબેડકર. સાથીઓ, આપણે એપ્રિલના મહિનામાં બે મહાન વિભૂતિઓની જયંતિ પણ ઉજવીશું. આ બંનેએ ભારતીય સમાજ પર પોતાનો ગાઢ પ્રભાવ ઊભો કર્યો છે. તેમનું નામ છે મહાત્મા ફૂલે અને બાબા સાહેબ આંબેડકર. મહાત્મા ફૂલેની જયંતિ 11 એપ્રિલે છે અને બાબા સાહેબની જયંતિ 14 એપ્રિલે ઉજવીશું. આ બંને મહાપુરુષો ભેદભાવ અને અસમાનતા વિરુદ્ધ મોટી લડાઈ લડી અને મહાત્મા ફૂલે તે જમાનામાં દીકરીઓ માટે શાળાઓ ખોલી, કન્યા શિશુ હત્યા વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો અને તેમને જળ સંકટથી મુક્તિ અપાવવા માટે પણ મોટા અભિયાનો ચલાવ્યા. સાથીઓ, મહાત્મા ફૂલેની આ ચર્ચામાં સાવિત્રીબાઈ ફૂલેનો પણ ઉલ્લેખ જરૂરી છે. સાવિત્રીબાઈ ફૂલે અનેક સામાજિક સંસ્થાઓના નિર્માણમાં મોટી ભૂમિકા નિભાવી અને એક શિક્ષિકા અને એક સમાજ સુધારક તરીકે એક સમાજને જાગૃત પણ કર્યો અને તેની હિંમત પણ વધારી. બંનેએ સાથે મળીને સત્યશોધક સમાજની સ્થાપના પણ કરી. આપણે બાબા સાહેબ આંબેડકરના કાર્યોમાં પણ મહાત્મા ફૂલેનો પ્રભાવ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. તેઓ કહેતા હતા કે તેઓ કોઈ પણ સમાજના વિકાસનું આકલન તે સમાજમાં મહિલાઓની સ્થિતિને જોઈને કરી શકાય છે. મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી પ્રેરણા લઈને હું બધા માતા પિતાઓ અને વાલીઓને અનુરોધ કરું છું કે તેઓ દીકરીઓને જરૂર ભણાવે. દીકરીઓનો અભ્યાસ, દીકરીઓને શાળામાં પ્રવેશ વધારવા માટે કેટલીક દિવસો પહેલાં જ કન્યા શિક્ષણ પ્રવેશ ઉત્સવ પણ શરૂ કરાયો છે. જે દીકરીઓનું ભણતર કોઈપણ કારણથી છૂટી ગયું છે તેમને ફરી શાળા લઈ જવા પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સાથીઓ, આપણે બધા માટે સૌભાગ્યની વાત છે કે આપણે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચતીર્થો માટે કાર્ય કરવાનો પણ અવસર મળ્યો છે. તેમનું જન્મસ્થાન મહુ હોય, મુંબઈમાં ચૈત્ય ભૂમિ હોય, લંડન તેમનું ઘર હોય, નાગપુરની દીક્ષા ભૂમિ હોય કે પછી દિલ્હીમાં બાબા સાહેબનું મહાનિર્વાણ સ્થળ, અને મને બધી જગ્યાઓ પર, બધા તીર્થો પર જવાનું સૌભાગ્ય મળ્યું છે. હું મન કી બાતના શ્રોતાઓને અનુરોધ કરીશ કે તેઓ મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે અને બાબા સાહેબ આંબેડકર સાથે જોડાયેલા સ્થાનોના દર્શન કરવા અવશ્ય જાય. તમને ત્યાં ઘણું બધું શીખવા મળશે. જય હિન્દ. 24 સપ્ટેમ્બર 2017ના રોજ મન કી બાતના 36મા અંકમાં પ્રધાનમંત્રીના સંબોધનનો મૂળ પાઠ. મન કી બાત 3 વર્ષની ઝાંખી મનાભાવ સાથે જોડાયેલી છે, એમની આશા અપેક્ષાઓ સાથે જોડાયેલી છે. અને જ્યારે મન કી બાતમાં જે વાતો હું જણાવું છું તે વાતો દેશના દરેક ખૂણેથી લોકો મારા સુધી પહોંચાડે છે. આપને તો કદાચ હું બહુ ઓછી વાતો કહી શકું છું, પરંતુ મને તો ભરપૂર ખજાનો મળી જાય છે. ઈમેલ દ્વારા, ટેલિફોન દ્વારા, માય ગવ દ્વારા, નરેન્દ્ર મોદી એપ દ્વારા કેટલી બધી વાતો મારા સુધી પહોંચે છે. મોટાભાગની તો તેમાંથી મને પ્રેરણા આપનારી હોય છે. ઘણી તો સરકાર સુધારા માટે હોય છે, ક્યાંક વ્યક્તિગત ફરિયાદ પણ હોય છે, તો ક્યારેક સામૂહિક સમસ્યા પ્રત્યે ધ્યાન આકર્ષિત કરવામાં આવે છે. અને હું તો મહિનામાં એકવાર આપનો અડધો કલાક લઉં છું, પરંતુ લોકો 30 દિવસ મન કી બાત ઉપર તેમની વાત પહોંચાડતા હોય છે. અને એનું પરિણામ એ આવ્યું કે સરકારમાં પણ સંવેદનશીલતાના દૂર દૂર સમાજમાં કેવી કેવી શક્તિઓ પડી છે તેના પર તેનું ધ્યાન પડવું એ સહજ અનુભૂતિ મળી રહ્યો છે. એટલે જ મન કી બાતની 3 વર્ષની આ યાત્રા દેશવાસીઓની ભાવનાની અનુભૂતિની એક યાત્રા છે. અને કદાચ એટલા ઓછા સમયમાં દેશના સામાન્ય વ્યક્તિના ભાવને જાણવાનો, સમજવાનો અને જે અવસર મળ્યો છે તેના માટે હું દેશવાસીઓનો ખૂબ આભારી છું. મન કી બાતમાં મેં હંમેશા આચાર્ય વિનોબા ભાવેની વાતને યાદ કરી છે. આચાર્ય વિનોબા ભાવે કહેતા હતા કે આ સરકારી અસરકારી મેં પણ મનની વાતને આ દેશના લોકોને કેન્દ્રમાં રાખવાનો પ્રયાસ કર્યો છે. રાજનીતિના રંગથી તેને દૂર રાખી તત્કાલીન જે ગરમી હોય તે આક્રોશ હોય છે તેમાં વહી જવાને બદલે એક સ્થિર મનથી આપની સાથે જોડાયેલા રહેવાનો પ્રયાસ કર્યો છે. હું જરૂર માનું છું કે 3 વર્ષ બાદ સોશિયલ સાયન્સ યુનિવર્સિટી રિસર્ચ સ્કોલર
મીડિયા એક્સપર્ટ જરૂર તેનું એનાલિસિસ કરશે. સારી નર્સરી દરેક બાબત આગળ લાવશે. મને વિશ્વાસ છે કે આ વિચાર વિસર ભવિષ્યમાં મન કી બાત માટે પણ ઉપયોગી થશે. તેમાં એક નવી ચેતના, નવી ઉર્જા પ્રાપ્ત થશે. મેં જ્યારે એકવાર મન કી બાતમાં કહ્યું હતું કે આપણે ભોજન કરતી વખતે ચિંતા કરવી જોઈએ કે જેટલી જરૂરિયાત છે એટલું જ લઈએ, આપણે તે બરબાદ ન કરીએ. પરંતુ ત્યારબાદ મેં જોયું કે દેશના દરેક ખૂણેથી મને એટલા બધા પત્રો આવ્યા. અનેક સામાજિક સંગઠનો અને નવીઓનો પહેલાંથી જ આ કાર્ય કરી રહ્યા છે. જે અન્ન થાળીમાં છોડી દેવામાં આવે છે તેને ભેગું કરી તેનો સદુપયોગ કેવી રીતે થાય તેના પર કામ કરનારા કેટલાય લોકો મારે ધ્યાનમાં આવ્યા, જે મારા મનને ખૂબ સંતોષ થયો છે અને ઘણો આનંદ થયો છે. ભારત માતા કી જય. Divyang. There are many people who lose their limbs due to accidents. There are some people like that in whom there is any cognitive defect. And for such people there have been many usages of word in the world. But the thought about words had always been going on. Every time people feel that, no. For them the recognition of this world does not feel good, does not feel respectable. And you have seen how many words have already come. Sometimes we hear the word handicapped and sometimes we hear the word disabled. So sometimes many words like a person with special power keep coming. Words also have meaning, that is true. This year when the government of India launched Sugamya Bharat Abhiyan, I was going to attend that event, but I was not able to attend the campaign launch program on that day as the program was organized to go to some district of Tamil Nadu and especially there. But I had to go though that program. Something was going on in my mind. So at the time the thought came to my mind that to whom God has given some deficiency in the body, some damage, one or other organ is working properly, we call them disabled, and